Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna, Hare Krishna Prabhuji, Dandavat Pranam. Hare Hare, Hare Rama, Hare Rama. અમે વિડિયો ઓન નથી કરી શકતા એવું લખેલું આવે છે. You cannot start your video because the host has disabled it. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna Prabhuji. Hare Krishna. Hare Krishna Prabhuji, Dandavat Pranam. Hare Krishna Prabhuji, Dandavat Pranam. Hare Krishna. So welcome everybody for Bhakti Shastri discussions.
Very good. Waiting room is on, Prabhu, Path Prabhu. So please keep continuing for next 10 minutes. Okay. હવે તો બધાનો વિડીયો ઓન થાય છે ને? I hope there is no issue. હા પ્રભુજી. ધન્યવાદ. ચાલો. We'll pray together. Om Agnana Timirandasya Jnananjana Salakya Chakshut Unmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupa Kada Mahyam Dadati Swapadantikam Vandeham Shri Guru Shri Yuta Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sagana Raghunathanvitam Tam Sajivam साद्वैतम सावधूतम परिजन सहितम श्री कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णववृंद की जय. श्रीला प्रभुपाद की जय. नेक्टर ऑफ डिवोशन की जय. सदगुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. We have started the session 6 of NOD. There are 10 sessions. So 64 પાસાઓ સાધના ભક્તિના ની આપણે ચર્ચા ચાલુ હતી અને આપણે પૂર્વ વિભાગ જે છે નેક્ટર ઓફ ડિવોશન નો તે પૂર્વ વિભાગ આપણે કવર કરવાનો છે ભક્તિ રસામૃત સિંધુનો. અને પૂર્વ વિભાગમાં કેટલા ચેપ્ટર છે? 19 ચેપ્ટર. બરાબર ને? સો આપણે 5 ચેપ્ટર સુધીની ચર્ચા થઈ હતી. હવે 6 થી 13 જે ચેપ્ટર છે એ આ સેશન 6 માં કવર કરવાના છે. ભક્તિમય સેવા કેવી રીતે કરવી, 6થું ચેપ્ટર. 7મા ચેપ્ટરમાં ભક્તિના સિદ્ધાંતોનું પ્રૂફ, એવિડન્સ. 8મા ચેપ્ટરમાં કયા કયા અપરાધોને એવોઇડ કરવા જોઈએ. 9મામાં ભક્તિના સિદ્ધાંતોની વધારાની ચર્ચા. 10મામાં સાંભળવાની અને સ્મરણ કરવાની, શ્રવણમ અને સ્મરણમ એની ટેકનિક્સ. પછી દિવ્ય સેવાના આસ્પેક્ટ્સ અને છેલ્લે ભક્તિના 5 મુખ્ય પ્રભાવશાળી અંગો. તો આપણે બધા જે છીએ એ આપણે ગઈ વખતે પણ ચર્ચા થઈ હતી કે વી ઓલ ફોલ ઇન ધીસ કેટેગરી, મોસ્ટ ઓફ ઓલ, કે આપણે સાધના કરીને આગળ જવાનું છે. રાઈટ? આપણને જે માર્ગ બતાવ્યો છે વૈદિક ભક્તિ, સાધના ભક્તિનો માર્ગ છે. કારણ કે આપણામાં જે નિહિત કૃષ્ણ પ્રેમ છે એને જગાવવા માટે આપણે સાધના કરવી જોઈએ. સાધના કરતા કરતા, પ્રાર્થના કરતા કરતા એક સમય એવો આવે કે ગુરુની કૃપા થાય
અને આપણે એને જેને કહેવાય કે સ્પોન્ટેનિયસ લવ ઓફ કૃષ્ણ, એ કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થાય. તો સાધના ભક્તિના 64 અંગો છે. 64 અંગોમાં પહેલા 20 ને પ્રાથમિક અંગો કીધા છે અને બાકીના 44 જે છે એને વધારાના અંગો કીધા છે. તો પહેલા 20 ના પણ 2 ભાગ પાડ્યા છે. જેવી રીતે યમ અને નિયમ હોય, આ કરવું અને ન કરવું, એવી રીતે 10 પ્રવૃત્તિ અને 10 નિવૃત્તિ, રાઈટ, આ રીતે 2 ભાગ પાડેલા છે. જે બાકીના 44 છે એમાં અગેન એવું કહી શકાય કે 21 થી 59 એટલે લગભગ 39 જે છે એને અલગ કર્યા છે. અને છેલ્લા જે 5 છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આઇટમ, સૌથી વધારે પ્રભાવશાળી એની વાત થઈ છે. તો વી સ્ટાર્ટેડ વિથ ફર્સ્ટ 5, પહેલા 5. એમાં એનું હેડિંગ આપવું હોય અને કોમનાલિટીમાં લાવવું હોય તો એક જ વસ્તુ છે કે બોનાફાઇડ સ્પિરિચ્યુઅલ માસ્ટર, એટલે પરંપરામાં આવતા ગુરુને સ્વીકારવા. આ પહેલા 5 વસ્તુ છે, ફર્સ્ટ 5 આઇટમ્સ. તો આપણે ગઈ વખતે પણ વાત થઈ હતી કે જ્યાં સુધી આપણે કૃષ્ણ કોન્શિયસનેસમાં ઘણા વર્ષોથી હોઈએ પણ આપણે જ્યાં સુધી પ્રભુપાદના ગ્રંથોનું વાંચન ન કરીએ ત્યાં સુધી પ્રભુપાદના હૃદયને ન સમજી શકીએ, રાઈટ. પ્રભુપાદ દ્વારા આપણને રૂપ ગોસ્વામીની જે ફિલિંગ્સ છે, લાગણીઓ છે, તે આપણે ન સમજી શકીએ. બહાર વર્તુળની બહાર જે હોય પરિઘ હોય વર્તુળનો, સર્કમફરન્સ ઓફ ધ સર્કલ, એમાં ફર્યા કરીએ કે હા ઘણા વર્ષોથી. મેં તમને મારી પોતાની ઘટના પણ કીધી હતી કે એક સીએ અને એક બહુ મોટા લોયર, અને દેવે ઇસ્કોનના ફર્સ્ટ 3 ટેમ્પલ્સ ઇન ઇન્ડિયા અને સૌથી ઓલ્ડ ટેમ્પલની કમિટીમાં, બટ સ્ટીલ they are also very influential, doing good service, all these things, all right, very good, but never came across. એટલે when you talk then you realize, એમને એટલું ડેપ્થ ના હોય, then they did not get initiation. Why? Then they don't want to commit. Commitment આપવું બધાને અઘરું લાગે ને. જેવી રીતે પ્રભુપાદની આપણે ચર્ચા થઈ હતી કે જ્યારે નવા હિપ્પીઝ આવ્યા અને દીક્ષા લેવા આવ્યા તો કે એ ગર્લ અને બોય બંને સાથે રહેતા હતા. તો પ્રભુપાદ કે why don't you marry? તો કે we don't want to take responsibility. પ્રભુપાદ કે then I will not take your responsibility as a guru, right? You have to take your responsibility. So similarly, taking responsibility, accepting guru means what? Accepting guru means taking a responsibility કે by this life at least I will dedicate to Krishna. ગુરુએ જે કીધું છે એટલું હું કરીશ. 4 નિયમોનું પાલન, મિનિમમ 16 માળા, પ્રભુપાદના મિશનમાં મારું તન મન ધન જે કંઈ પણ હું અર્પિત કરી શકું તે હું કરીશ. તો આ પહેલા 5 અંગો એ જ છે. એટલે 64માં જો યાદ રાખવાની આ બહુ સિમ્પલ ટેકનિક છે. 64માં પહેલા 5 તો કે ગુરુનો સ્વીકાર કરવો, એની ઉપર જ છે. અને રૂપ ગોસ્વામી મહારાજ આના દ્વારા આપણને એ કહેવા માંગે છે કે સાધના ભક્તિની શરૂઆત જ નહીં થાય જ્યાં સુધી આધ્યાત્મિક ગુરુનો સ્વીકાર નથી કરતા. એકલા આપણે ઘણું બધું કરી રહ્યા છીએ, બટ ઇટ ઇઝ નોટ અ સાધના ભક્તિ, રાઈટ. વી હેવ સમ ઈગો or we are afraid of commitment, so we are not able to accept. So કયા 5 અંગો છે? ગુરુ પાદાશ્રય, સૌથી પહેલું શેલ્ટર. આપણને એવું થાય કે આ શું સીધી દીક્ષા આપી દેવાની હોય ને વળી, આમાં શું તમે પેલું એસ્પાયરિંગ કરાવો છો, 1 માળા કરતા ચાલુ કરે એટલે પછી 16 માળા કરે છે 3 કે 6 મહિના સુધી, પછી એને શેલ્ટર આપવાનો, પછી શેલ્ટરમાં 3 કે 6 મહિના જેવું રહે, પછી એને દીક્ષા મળે. આવું શું કામ? પણ ધીસ ઇઝ અ પ્રોપર સિક્વન્સ. ગુરુ પાદાશ્રય, કોઈના આપણે શેલ્ટરમાં જવું એટલે કે સંપૂર્ણપણે એનું આધિપત્ય સ્વીકારવું. શેલ્ટર ડિવોટી ઇઝ એઝ ગુડ એઝ ઇનિશિયેટિંગ ડિવોટી, કારણ કે એ 4 નિયમોનું પાલન કરે છે, એ 16 માળા કરે છે, એને ગુરુ મહારાજને સ્વીકારી લીધા છે. એટલે શેલ્ટર ઇઝ નોટ સ્મોલ થિંગ. ગુરુ મહારાજ ઇઝ ઓનલી જયપતાકા સ્વામી મહારાજ જ્યારે પણ પ્રાર્થનાઓ કરતા હોય છે ત્યારે ઓલવેઝ એમાં મેન્શન કરે છે માય એસ્પાયર્ડ disciples, my sheltered disciples and my initiated disciples. He always makes it clear. I am praying for that to His Lordship Shri Radha Madhav. I am praying to Panch Tattva. I am praying to Nrsimhadev Prahlad Maharaj. Right, like that. So shelter is very important. Shelter એટલે પ્રોબેશનલ પીરિયડ. જેવી રીતે નોકરીમાં પ્રોબેશનમાં હોય, શરૂઆતમાં એ જ પગાર મળતો હોય, એ જ જવાબદારી હોય, પણ ઇટ્સ ફર્સ્ટ ફ્યુ મંથ્સ, રાઈટ. Organization also sees him, he also sees the organization. During the probation period, person has to be similar to like a permanent employee, right? એવી રીતે. But it is important. કારણ કે શેલ્ટર સ્વીકારવાથી આપણે આપણું જે ફોલ્સ ઈગો છે એને આપણે જેને કહે કે એઝ ગુડ એઝ નાશ કરી દઈએ છીએ. આપણે કોઈ ગુરુ મહારાજનું શરણ લઈએ છીએ. સો વી આર ડિસ્ટ્રોઈંગ ધેટ. ધેન નેક્સ્ટ કીધું છે શ્રી કૃષ્ણ દીક્ષાદી શિક્ષાનામ.
એટલે કે એ જ હરે કૃષ્ણ મહામંત્ર છે, પણ ગુરુના દ્વારા લેવો. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો પણ દાખલો લીધો હતો. એમના પિતા પોતે જ મહાનમાં મહાન ભક્ત, કમલ મંજરી 7મા ગોસ્વામી કહેવાય, અને છતાંય શું કહે છે, તારું જીવન વ્યર્થ છે જો તને ગૌર કિશોરદાસ બાબાજી મહારાજ દીક્ષા ના આપે તો. અને એ પણ કેવા, એમના 10 પુત્રો હતા આઈ થિંક, અને એમને રે ઓફ વિષ્ણુ કહેવામાં આવ્યા છે. એટલી બધી પ્રાર્થનાઓ પછી એમને પ્રાપ્ત થયા હતા. ભગવાન વૈકુંઠમાંથી ભગવાને મોકલેલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, છતાંય એમને કહે છે યુ હેવ ટુ ટેક દીક્ષા. અને એ લિટરલી જેને કહેવાય ને કે ગડગડે ગૌર કિશોરદાસ બાબાજી સામે, તમે નહીં આપો તો મારું જીવન નિષ્ફળ છે, હું પ્રાણ ત્યાગી દઈશ. કેટલું બધું મનાવે છે અને ત્યારે માને છે. એટલે વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ઇનિશિએશન દેટ વી આર ગેટિંગ. આ પ્રોસેસ કેટલી મહત્વની છે એ આપણને, બીકોઝ આપણી આંખો જે છે એ માયા દ્વારા, માયાના આવરણથી ઢંકાયેલી છે, એટલે આપણે આ પ્રોસેસનું મહત્વ નથી સમજતા. અને આપણને લાગે છે કે એમાં શું છે, ગમે ત્યારે લઈ લઈશું, અથવા તો લઈને બંધાવવાની શું જરૂર છે, એમ હું તો સેવા કરું છું, રાઈટ. પરંતુ જયારે રૂપ ગોસ્વામી મહારાજ, જે કે જે રૂપ મંજરી છે રાધા કૃષ્ણની સેવામાં, એ પોતે જયારે કહે છે, અને એમનું મહત્વ આપણને ખબર છે. ષડ ગોસ્વામીઓમાં શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ એમના માટે કહેવાયું છે, રાઈટ. એમને જ ચૈતન્ય મહાપ્રભુને હૃદયમાં ધારણ કરેલા છે. તો એ આપણને કહે છે કે આ પ્રોસેસ આટલી ઇમ્પોર્ટન્સ છે. એટલે વેધર વી આર એબલ ટુ estimate the importance or don't estimate, it's all right. પણ એ કહે છે કે પ્રમાણે ફોલો કરશું, then we will realize કે how much it is important. then વિશ્રમ ભેન ગુરુ સેવા, ગુરુએ જે આદેશો આપેલા છે તેનું પાલન કરવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. શબ્દસહ પાલન કરવું, અને રોજ જે વિચાર કરવો, ઇન્ટ્રોસ્પેક્ટ કરવું કે whether I am following that or not, that is also very important. 4 નિયમો, did I follow that, did I do my chanting properly, right, like that. અને આપણે શ્રીરંગમ ટેમ્પલના બ્રાહ્મણની પણ વાત થઈ હતી કે એના ગુરુએ આદેશ આપ્યો તો ભગવદ્ ગીતા વાંચો. હવે ઇલિટરેટ અભણ માણસ કેવી રીતે ગીતા વાંચે, પણ ગુરુએ કીધું છે તો લઈને બેઠા છે. અને રોજ જે એને લઈને આંસુ આવે છે એમને, અને બીજા બધા એની હાંસી ઉડાવે છે, ઠેકડી ઉડાવે છે. અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુ પૂછે છે કે કેમ ભાઈ તું ઢોંગ કરે છે, કે નહીં, કે મને ખબર નથી પડતી, પણ ભગવાન હોવા છતાં પણ એ સારથી બન્યા છે, એવું કેટલા દયાળુ છે. અને એટલે મને રડવું આવે છે. અને ચૈતન્ય મહાપ્રભુ એને ગળે લગાવી દે છે, યુ અન્ડરસ્ટુડ રાઇટલી. વાય? એક તો એનો ભાવ છે, પણ બીજી વાત શું છે, ગુરુના આદેશનું મહત્વની ખબર છે. વોટ ઇઝ ધ ઇમ્પોર્ટન્સ ઓફ ઓર્ડર ઓફ સ્પિરિચ્યુઅલ માસ્ટર, ધેટ હી નોઝ. અને ગુરુએ કીધું છે, મતલબ જેને કહેવાય ને પથ્થરની લકીર કરવાનું જ. લાઈક હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી મહારાજ છે, એમની વ્યાસ પૂજાના દિવસે એક મોટું પ્રેઝન્ટેશન આવ્યું હતું. ઇટ વોઝ ઓલમોસ્ટ 200 સ્લાઇડ પ્રેઝન્ટેશન. અને એમાં એમને પ્રભુપાદે અલગ અલગ પોઝિશન માટે શું ઇન્સ્ટ્રક્શન આપી છે. એઝ અ જીબીસી મેમ્બર આ ઇન્સ્ટ્રક્શન છે, એઝ અ સંન્યાસી આ ઇન્સ્ટ્રક્શન છે, એઝ અ માયાપુર કમિટીના મેમ્બર આ ઇન્સ્ટ્રક્શન છે, એઝ અ બુક ડિસ્ટ્રીબ્યુટર ધીસ ઇન્સ્ટ્રક્શન, એઝ અ ભક્તિ વેદાંતા બુક ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે આ ઇન્સ્ટ્રક્શન. લગભગ એમના કેટલા મોર ધેન ડઝન રોલ માટે, હરેક રોલ માટે એમની 10-15 ઇન્સ્ટ્રક્શન હતી. તમે વિચારો. એટલે ઓવરઓલી હી વોઝ ફોલોઈંગ ઓલમોસ્ટ વી કેન સે 200+ ઇન્સ્ટ્રક્શન. અને દરેકની સામે એ સ્ટેટસ આપે પાછા કે ગુરુ પ્રભુપાદે મને કીધું છે કે આટલી બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાની, એટલે મારી આ મહિનામાં આટલી થઈ છે. કેન યુ ઇમેજિન? અને ધેટ્સ વાય હી બીકમ્સ અ ગ્રેટ ડિવોટી. કારણ કે એક એક શબ્દ જે ગુરુ બોલ્યા છે પથ્થરની લકીર છે. અને એ રીતે, અને જેવી રીતે લાઈક હિઝ ઓલવેઝ જય પતાકા સ્વામી મહારાજ એ વચન લે છે દીક્ષા આપતી વખતે કે ભાઈ યુ વિલ વોટ એવર વે, નાનામાં નાની રીતે પણ તમે મને ગુરુ મહારાજ જે છે આપણા શિલા પ્રભુપાદ એમનું મિશન ફેલાવવામાં મદદ કરશો. ધીસ એડિશનલ પ્રોમિસ હી ટેક્સ બિયોન્ડ 4 રેગ્યુલેટરી પ્રિન્સિપલ્સ અને 16 મિનિમમ 16 રાઉન્ડ્સ. એની સાથે આ 5મું વચન લે છે એરિયા, 6ઠું વચન લેટ્સ સે. તો એને આપણે જયારે આપણા જીવનનું એક માનીએ કે ના આ મારું ઋણ છે અને એને હું કરું, તો આપણને ખબર પડે કે આપણે સાધના ભક્તિમાં આગળ વધી રહ્યા છે કે નહીં. સાધના ભક્તિ માટે આ બહુ જરૂરી છે. જે ગુરુ છે કહે છે તે કરવું, નહીં મને ગમે છે તે કરવું, ના, વોટ ગુરુ લાઇક્સ. સાધુ વર્તમાનું વર્ણનમ. તો જેવી રીતે ગુરુ સાધુને શાસ્ત્ર હોય તે પ્રમાણે ફોલો કરવું. આપણે એક્ઝામ્પલ લીધું હતું કે વલ્ભાચાર્યજીએ મોટી ભાગવતમની કોમેન્ટ્રી લખીને ચૈતન્ય મહાપ્રભુએ બિલકુલ એને સ્વીકારી નહીં. કારણ કે જેવા ગયા એમને કીધું કે શ્રીધર સ્વામીની તો કોમેન્ટ્રી બરાબર નથી. તુરંત જ ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ છે એમને એને રિજેક્ટ કરી નાખી. એક પ્રોસ્ટિટ્યુટનું પણ ઉદાહરણ આપ્યું હતું, રાઈટ. જે સ્વામીને ના સ્વીકારે એને પ્રોસ્ટિટ્યુટ કહેવાય. તો એટલા હદ સુધી વખોડી કાઢે છે. એટલે
પૂર્વવર્તી આચાર્યોનો પ્રત્યે સન્માન કેળવવું, એમની જીવની સમજવી, એમના ભાવને સમજવું, એ સાધના ભક્તિની શરૂઆતના 5 પાસાઓમાંનું એક છે. રાઈટ, ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે ત્યાં આગળ આપણે ઇન્ટરવ્યુ લે છે જયપતાકા સ્વામી મહારાજની દીક્ષા માટે, તો આપણે એમનું અલ્ટાર જોવાનું કહે છે, બરાબર. બધા અલ્ટારમાં શું જોવે? આચાર્ય પરંપરા છે કે નહીં, સડગોસ્વામી છે કે નહીં. રાઈટ, વાય? બીકોઝ સાધના ભક્તિની એ શરૂઆત છે. ધીસ ઇઝ ધ ઇનિશિએટિંગ સ્ટેપ, ફર્સ્ટ સ્ટેપ. જો એ જ ના હોય તો પછી શું લાગે? આપણે સીધા ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો છે, બાયપાસ કરી દેવા છે બધાને. આપણે કોઈને બાયપાસ નથી કરવા. હા, જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુ કહે છે ને, દાસ દાસાનું દાસ દાસાનું દાસ. રાઈટ, દાસના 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 દાસ. then we are right on track. then સદધર્મ પ્રીક્ષા, કે જેવી રીતે રૂપ ગોસ્વામી મહારાજ અથવા સનાતન ગોસ્વામી ચૈતન્ય મહાપ્રભુને મળે છે અને પૂછે છે ને કે હું કોણ છું. સનાતન ગોસ્વામી પૂછે છે દાંતમાં તળણું લઈને, અને તો that is the way forward. These are very important, right? These are the questions being asked. Okay, આપણી ભક્તિ શાસ્ત્રીની એક્ઝામમાં these are the basic things, so please remember. So we are revising this. Understanding શિક્ષા versus દીક્ષા. તો anyway, this we have discussed. અને નરોત્તમ દાસ ઠાકુર, શ્યામાનંદ પ્રભુ અને શ્રીનિવાસ આચાર્યનું ઉદાહરણ પણ આપણે લીધું હતું. લાઈક નરોત્તમ દાસ ઠાકુર એ કૃષ્ણાનંદ કરીને તેના રાજાના પુત્ર હતા, પણ છતાંય ત્યાં વૃંદાવન આવે છે. રૂપ ગોસ્વામી મહારાજ પાસેથી શાસ્ત્ર શીખે છે, પણ રૂપ ગોસ્વામી મહારાજ કહે છે હું તારો ગુરુ નથી. એમને મોકલે છે લોકનાથ મહારાજ પાસે. ત્યાં બહુ જ મહેનત કરીને 1 વર્ષની મહેનત પછી એમને શિષ્યત્વ પ્રાપ્ત થાય છે. રાઈટ, પછી ફરીથી ઓર્ડર મળે છે કે તમે બધા શાસ્ત્રોને લઈને, સડ ગોસ્વામીના શાસ્ત્રોને લઈને ગૌડ દેશમાં જાઓ અને ત્યાં આગળ કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરો. તો પાછા નથી છોડવું હતું વૃંદાવન, તો બી છોડી દે છે. રાઈટ, સો ધીઝ આર ઓલ પોઈન્ટ્સ વિચ સેઝ કે ગુરુનો આશ્રય લેવો, ગુરુના ઓર્ડરનું પાલન કરવું બહુ મહત્વનું છે. સો પહેલી 10 વસ્તુઓ જે કરવાની છે, બાકીની 10 વસ્તુઓ જે નથી કરવાની. તે આપણે આ ગ્રુપ ડિસ્કશન કર્યું હતું, એમાં વી હેડ સમ ડિસ્કશન, પણ બાકી છે. આપણે અમુક ક્વોલિટીઝની ચર્ચા બાકી છે. that I will take subsequently. We move forward so that પહેલી 20 કરી હતી પ્રભુજી, પછી પહેલી 20 કરી હતી, બાકીની 23 જે છે એની આપણે સબસિક્વન્ટલી કરશું. we'll move forward અને definitely before end of today we will do it. બરાબર, today only we will do, but it is better to go in sequence and cover up what is given in the session. તો આધ્યાત્મિક ગુરુ પાસેથી દીક્ષાનો સ્વીકાર કરવો, અને દીક્ષાનો સ્વીકાર કરવો એટલે સૂચનાઓ લેવી. જો એવું શક્ય નથી કે આપણે ગુરુની પાસેથી વારંવાર આપણને સૂચનાઓ મળે. ઇટ મે બી વેરી રેર. ઇવન મળવાનું પણ, દર્શન કરવા પણ વેરી રેર. શીલા પ્રભુપાદ એમના ગુરુને કેટલી વાર મળ્યા હતા? કે 3-4 વાર આખી લાઈફ ટાઈમમાં. અને પછી એ શું કહે છે, આપણે જેમ તમારા બધાએ મોટા ભાગના આઈડીસીનો કોર્સ કર્યો છે, કે આખા જીવનમાં કોઈ એવી ક્ષણ નથી કે મારા ગુરુ મહારાજ મારી સાથે ના હોય. How he can say so confidently? Because he is following word and spirit of the instruction of Srila Bhakti Siddhanta Saraswati Maharaj. શબ્દો પણ અને એની સ્પિરિટ, શબ્દો પાછળનો જે સ્પિરિટ છે તે પણ ગુરુ મુખ પદ્મ વાક્ય ચિત્તે તે કોરિયા કે આરના કોરિયો મને આશા. તો પ્રભુપાદ કહે છે કે વ્યક્તિએ શ્રીમદ ભાગવતમનો સિરિયસલી સ્ટડી કરવો જોઈએ. જુઓ, આપણે લેવલ 2, 3 એમાં ક્યાંય ભાગવતમ ક્લાસ જે છે એ આપણી સાધના એમાં નથી આવતો. રાઈટ, ડેલી સાધનામાં પણ આમાં આપણે ભક્તિશાસ્ત્રીમાં ક્લિયરલી લઈએ છીએ કે તમારે ડેલી ક્લિક કરવાનું છે, વેધર તમે સાધના, તમે શ્રીમદ ભાગવતમ સાંભળ્યું કે નહીં. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને ગુરુ માટે આદરની કેળવણી થવી જોઈએ. તો ભાગવતમનું શ્રવણમ અને એને બોલવું એ વ્યક્તિને, જેને કહેવાય ને કે એક સ્ટેપ ઉપર લઈ આવે છે. એલિવેટ્સ વન ટુ ધ પ્લેટફોર્મ ઓફ સર્વિંગ. આપણે સેવા કરવા માટે લાયક બનીએ છીએ. ભગવાનની સેવા કરવા માટે, આપણે પ્રેમભરી સેવા કરવા માટે લાયક બનીએ છીએ. એટલે તો આપણે દાખલા તરીકે શ્રીમદ ભાગવતમ છે, પ્રભુપાદે કેવી સિસ્ટમ આપી છે. શ્રીમદ ભાગવતમમાં તમે બધાના મોટા ભાગના હોત છો, ખાસ કરીને જે ઝૂમ પર હાજર હોય એના માટે આ ખાસ ફાયદો કે ભાઈ એ શ્લોકો બોલી શકે. રાઈટ, ધીસ ઇઝ નોટ નોર્મલ થિંગ. અહીંયા આગળ શું લખ્યું છે? ખાલી હિયરિંગ નથી લખ્યું, હિયરિંગ એન્ડ સ્પીકિંગ શ્રીમદ ભાગવતમ. સ્પીકિંગ ઇઝ ઓલ્સો ઇક્વલી ઇમ્પોર્ટન્ટ. ષડ ગોસ્વામીઓ વૃંદાવનમાં ભેગા થતા હતા તો શું ભાગવતમના શ્લોકો બોલતા હતા. 6 અલગ અલગ ટ્યુનમાં they used to sing that verses, right? તો પ્રભુપાદે આપણને સિસ્ટમ આપી છે. સો ઇવન ઇફ યુ આર નોટ ડુઈંગ, યુ આર ડુઈંગ ઇટ ઓનલાઈન,
યુ શુડ રેસાઇટ ઇટ. મોટા ભાગે ઘણીવાર લોકો શું કરે કે ભાઈ ફાસ્ટ ફોરવર્ડ કરો, જ્યારે સીધું ચર્ચા આવે તો એ સાંભળી લઈએ, ધેટ્સ ઇનફ. નો, ધીસ ઇઝ ધ પ્રોસેસ. વી શુડ સ્પીક. બીજી વાત, જે સાંભળ્યા હોય એ બીજાને કહેવું. ભાગવતમમાં જે કંઈ પણ સાંભળ્યું હોય એ બોલવું અથવા કહેવું, અને એના શ્લોક બોલવા, એના શબ્દાર્થ બોલવા. પ્રભુપાદે શું કામ એક એક શબ્દ આટલી મહેનત શું કામ કરી છે? 18,000 શ્લોકના એક એક શબ્દને આપી છે, સો દેટ વી સ્પીક શ્રીમદ ભાગવતમ. બીજું બધું આડું અવળું ઘણું બધું બોલતા હોય છે દિવસમાં. વેન વિલ સ્પીક શ્રીમદ ભાગવતમ, રાઈટ? જ્યારે એના શબ્દાર્થ બોલશું, ત્યારે ભાવાર્થ વાંચવાનો આવે, વન બાય વન વી રીડ ભાવાર્થ. વિલ નેવર રીડ અધરવાઇઝ. તમે બધું જ ઓનલાઈન ઓલવેઝ કરતા હો, હાઉ યુ વિલ રીડ ધ ભાવાર્થ? તમે ક્લાસમાં હો તો તમે વાંચો, સાથે સાથે વાંચો, અથવા તો તમે પણ ક્યારેક વાંચો, રાઈટ? અને અધરવાઇઝ ઓલ્સો વન શુડ ડુ ધેટ. તો ત્યારે આપણે વાંચતા હોઈએ ને ત્યારે બોલવું જોઈએ, જીભનો ઉપયોગ થવો જોઈએ. વાંચવાનું એટલે પેલું આપણે સાયલેન્ટલી વાંચી નાખીએ એવું નહીં. ભાગવતમ શુડ બી હર્ડ એન્ડ સ્પોકન. યુઝ ધ ટુ સેન્સીસ, અવર ટંગ એન્ડ અવર ઇયર્સ, બોથ શુડ બી યુઝ. ને એનાથી શું થાય છે? ભગવાનની સેવા કરવા માટે આપણે, જેને કહેવાય ને કે તૈયાર થઈ જાય છે. વી બીકમ એલિવેટેડ ટુ ધેટ પ્લેટફોર્મ. ધીસ ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ. છેલ્લા 5 અંગોમાં પણ આ આવશે, બરાબર? NOD પેજ 66 માં કે the attitude of disciple should be to satisfy the bona fide spiritual master. મારા ગુરુને સંતોષ થવો જોઈએ, અને then it will be very easy for him to understand spiritual knowledge. ઘણા લોકો કે આ કોન્સેપ્ટ સમજ નથી પડતી, પેલો કોન્સેપ્ટ નથી સમજ પડતી. પ્રભુપાદને પણ એવું કહેતા હતા. પ્રભુપાદ કે તમે મને કેટલું પૂછશો? You read it again and again. You follow my instruction for regulative principles and chanting minimum 16 rounds, then you will know. Many a times એવું બને કે મારી ચેતનાનું સ્તર એટલું ના હોય તો મને અમુક કોન્સેપ્ટ સમજમાં નહીં આવે, રાઈટ? આઈ હેવ ટુ પ્યોરિફાય માય કોન્શિયસનેસ. જેટલી મારી કોન્શિયસનેસ પવિત્ર થતી જાય, ચેતના પવિત્ર થતી જાય, તેમ તેમ મારું આધ્યાત્મિક વિષયોનું અન્ડરસ્ટેન્ડિંગ ડીપ થતું જાય. અને અન્ડરસ્ટેન્ડિંગ ડીપ થવું એટલે શું? ધેટ મીન્સ કે આપણે રોજિંદા જીવનની ઘટનાઓને વેદિક એંગલથી સમજી શકીએ અને વિચારી શકીએ, રાઈટ? અને ધેન વી વિલ બી એબલ ટુ સેટિસ્ફાય સ્પિરિચ્યુઅલ માસ્ટર. હવે ગુરુએ કીધું છે કે આમ કામ કરો, તમે માળા કરો તો ગમે તેમ ફેરા ફરી ગયા. That will satisfy my guru? No, it will not satisfy, right? When I will do attentively and submissively, and definitely mind is a enemy, you know. Lifetime we have to fight with mind, maybe till the last day of life. But then still, whether I am trying every day, જેવું માળા કરતા મારું મન આમ જાય, immediately am I bringing it back, right? Then my Guru Maharaj will be happy. He will be satisfied. So our responsibility is to satisfy Guru, spiritual master. અને શ્રીલા પ્રભુપાદ એકચ્યુઅલી 3-4 વખત જ મળ્યા એમના ગુરુને. પહેલી વાર મળ્યા પછી એમને દીક્ષા લેવી હતી, એટલે એમને એમના ગુરુ ભાઈઓ જે હતા એમને કીધું કે હવે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આવે ને તો એમને પૂછી રાખજો કે મારે દીક્ષા લેવી છે. અભયચરણ એમનું નામ હતું, અભયચરણ ડે. તો કે મારે દીક્ષા લેવી છે, પૂછી રાખજો. તો પછી હવે ફરીથી થોડા ટાઈમ પછી એમના ગુરુ ભાઈઓને પૂછ્યું, તમે પૂછ્યું મારા ગુરુ મહારાજને કે મને દીક્ષા આપશે? તો કે હા, એમને કીધું દીક્ષા આપશે. અને એની પાછળનું રીઝન શું કીધું ખબર છે? હી હિયર્સ વેરી વેલ. બહુ ધ્યાનથી, એટેન્ટિવલી અને સબમિસિવલી એ સાંભળે છે. પ્રસંગ એવો બન્યો હતો કે શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે તે ત્યાં આવેલા હશે, અને શ્રીલા પ્રભુપાદ જે છે તે તેમને સાંભળવા ગયા હશે. અને બાકી બીજી ઘણી બધી પણ સેવા અથવા તો કામ હતા. તો શ્રીલા પ્રભુપાદ જે છે એ બાકી બધા જે છે એ ત્યાંથી નીકળ્યા કે ભાઈ લેક્ચર ચાલે છે પણ આપણે આમ કરીએ, ગામમાં જઈ આવીએ, આમ કરીએ, તેમ કરીએ. પણ શ્રીલા પ્રભુપાદ ડિસાઇડેડ, નો, આઈ વિલ સિટ હિયર એન્ડ આઈ વિલ હિયર. અને શ્રીલા પ્રભુપાદ સ્ટેડ ધેર, અને ધ વે હી હિયર્ડ, ધ વે હી લિસન્ડ, ગુરુ રિયલાઇઝ, અને એમને ખબર પડે છે. એટલે વી હેવ ટુ હિયર વિથ સિન્સિયરિટી. અને હિયરિંગનું તમને ખબર છે પહેલું જ શ્રવણમાં આવે છે ભક્તિના અંગોમાં, એનું બહુ જ મહત્વ છે. એટલે શ્રીમદ ભાગવતમ જે છે એને સાંભળવું. ગુરુ મહારાજની જે તમે ઘણા બધા લોકો જે છે એમાંથી આ પ્રોસેસમાંથી પસાર થઈ ગયા અથવા થઈ રહ્યા છો, કેટલા બધા ફોર્મ્સ ભરવાના છે, રાઈટ? દીક્ષાના તમે જુઓ તો એમાં પેલું એક ફોર્મ છે, એમાં તો એ જ લખવાનું છે કે ભગવદ્ ગીતા કેટલી વાર વાંચી, ભાગવતમ કેટલા ખંડ સુધી વાંચ્યું છે, કેટલી વાર વાંચ્યું છે, રાઈટ? ક્યારથી વાંચ્યું છે. અમુકમાં તો ડેટ્સ, એક ફોર્મ આખું ડેટ્સ ભરવાનું છે. ક્યારથી તમે આ કરો છો, રેગ્યુલર ક્યારથી તમે શ્રવણમ કરો છો, એવરીથિંગ. કોઈને એમ લાગે કે ભાઈ આ તો આટલી બધી ફોર્માલિટી શું કરતા હશે, આપ્યું હોય તો આપી દો ને દીક્ષા, કે આટલી જાળમાંથી જંજાળમાંથી પસાર થવાની શું જરૂર છે? બટ ધેટ મીન્સ આપણને
ગુરુ મહારાજ સાધના ભક્તિ માટે પ્રિપેર કરી રહ્યા છે, રાઈટ? એવું નથી કે એ બધી જ વસ્તુ જે છે એ જેને કહેવાય કે તાજવામાં જે રીતે તોલાતું હોય એ રીતે 100 ગ્રામ 200 ગ્રામ એમ તોલે ના, પણ આપણને ઇમિડિયેટલી એક પ્રોમ્પ્ટ મળે છે. હા, મારે તો ભગવદ્ ગીતા પૂરી કરવાની છે, મારે વાંચવાનું છે, ભાગવતમનો મારો પહેલો સ્કંદ બીજો સ્કંદ મારે પૂરો કરવો છે, મારે ફરીથી ભગવદ્ ગીતા વાંચવી છે. ઘણા બધાના ફોર્મ્સ હોય, એમાં તો ભગવદ્ ગીતા કેટલી વાર વાંચી, તો કે 6 વખત વાંચી છે, 7મી ચાલુ છે, એવરી યર આઈ રીડ, રાઈટ? ધેટ ટાઈપ. અને દેટ ઇઝ સાધના ભક્તિ. એકચ્યુઅલી આપણે બધાએ કરવાની છે સાધના ભક્તિ. અને આપણે જયારે સિન્સિયરલી હિયર કરશું, સાંભળશું, ત્યારે આપણે એના માટે તૈયાર થશું. Serving the spiritual master with faith and confidence. This is also very important. 11મા સ્કંદમાં શ્રીમદ ભાગવતમના 17મા અધ્યાયમાં 27મા શ્લોકમાં ભગવાન કૃષ્ણ કહે છે ઉદ્ધવજીને કે ગુરુ જે છે એ મારા પ્રતિનિધિ તરીકે સ્વીકારવો જોઈએ. આપણે આઈડીસી કોર્સમાં ભણીએ ત્યારે આપણને એવું લાગે કે આ આઈડીસી કોર્સમાં ઇસ્કોને એડ કર્યું છે. ના, ધીસ હેઝ કમ ફ્રોમ શ્રીમદ ભાગવતમ. કૃષ્ણ હિમસેલ્ફ સેઝ, ગુરુ જે છે ભગવાનના પ્રતિનિધિ છે. અને નહીં, સોરી, ઇટ ઇઝ નોટ ઓનલી પ્રતિનિધિ, એ હું પોતે છું. ભગવાનના સમકક્ષ ગણવું જોઈએ. ભગવાન પોતે કહે છે ગુરુને મારા પ્રતિનિધિ તરીકે નહીં, પ્રતિનિધિ તો છે જ, પણ હું પોતે છું એ રીતે ગણવું જોઈએ. હી મસ્ટ નેવર બી કન્સિડર્ડ ઓન ધ સેમ લેવલ વિથ એન ઓર્ડિનરી હ્યુમન બીંગ. કોઈ જોવે કે મારી જેમ તો ગુરુ ખાય છે, અને ગુરુ ઊંઘે પણ છે, અને ગુરુ જેને કહેવાય કે સ્વરક્ષણ પણ કરે છે. નો, રાઈટ? હી ઇઝ નોટ ઇન ધ સેમ લેવલ. એવું સમજીએ તો આપણું આધ્યાત્મિક પતન થાય છે. વી હેવ ટુ બી વેરી ક્લિયર. આપણે જેને કહેવાય કે ઇનઓર્ડિનેટલી આ કરતા નથી. એટલે આપણે જે કરીએ છીએ વધારે પડતું નથી. તમે ઇસ્કોનમાં જુઓ, ઘણી વાર ગુરુ આવતા હોય, સિનિયર ડિવોટી આવતા હોય, લોકો સ્ટેશન પર, એરપોર્ટ પર લેવા જાય તો જાણે મોટો, જેને કહેવાય ને કે આમ આપણા ભૌતિક જગતમાં જેને કહેવાય બારાત નીકળી હોય. કેટલું બધું કીર્તન ચાલતું હોય, ને મૃદંગમ ને કરતાલ ને લોકો ટેકડા મારતા હોય, હરે કૃષ્ણ ગાતા હોય, દંડવત કરે ત્યાં આગળ. અરે આ જગ્યાએ દંડવત કરવાના. યસ, પીપલ આર ડુઈંગ બીકોઝ દે અન્ડરસ્ટેન્ડ. ગુરુ કોણ છે? સાક્ષાત ભગવાન છે. નરોત્તમદાસ ઠાકુરની આપણે ચર્ચા થઈ હતી. નરોત્તમદાસ ઠાકુરને જયારે જીવ ગોસ્વામી ઓર્ડર આપે છે કે જાઓ લોકનાથ સ્વામીની પાસેથી દીક્ષા લ્યો, અને લોકનાથ સ્વામી શું કહે છે? મારી જોડેથી દીક્ષા લેશો તો મારા જેવો પતિત કોઈ નથી, તમારું તો ચોક્કસ જેને કહેવાય નર્કનું દ્વાર ખુલી જશે. અને પણ એ ગણકારતા નથી, અને બહુ જ મહેનત કરે છે, પણ માનતા નથી. તો સવારના જ્યાં આગળ ઇવેક્યુએશન કરવા જાય છે, ત્યાં આગળ જઈને મતલબ એ પહેલા તો આખી રેકી કરે છે, ગુરુ ક્યાં જાય છે, શું કરે છે, કઈ સેવા મને મળી શકે. ત્યારે જુએ છે કે ગુરુ જ્યાં આગળ જેને કહેવાય સ્ટૂલ પાસ કરવા જાય છે, ત્યાં આગળ હું કંઈક સેવા કરી શકું. તો રોજ જે રાત્રે સમજો 1 વાગે જઈને બધું ક્લિનિંગ કરી નાખે, વ્યવસ્થિત કરી નાખે. ગુરુ સવારે આવે તો અચંબિત કે આ કોણ કરે છે. અને એમ એક દિવસ ગુરુ પોતે પછી રેકી કરે છે કે ગુરુ સાંજના સંતાઈને જોવે છે કે અહીંયા કોણ આવે છે ને આ સાફ કરે છે. ત્યારે એમને રિયલાઇઝ થાય છે, ઓ આ તો કે નરોત્તમદાસ ઠાકુર છે. અને પછી ગુરુ આંખોમાં આંસુ આવે છે, એમને સ્વીકાર કરે છે. અદ્ભુત એમને કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થાય છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે ગુરુને જે છે આપણે શ્રદ્ધા અને વિશ્વાસથી ભજવા જોઈએ. શ્રીલા પ્રભુપાદને એક ડિવોટીએ પૂછ્યું હતું કે એની સિચ્યુએશન બહુ ખરાબ હતી, તો કે હું કોઈ એક પ્રોગ્રામ એટેન્ડ કરી શકું, કયો પ્રોગ્રામ એટેન્ડ કરું? તો એમને કીધું ગુરુ પૂજા. યુ એટેન્ડ ગુરુ પૂજા. સો ગુરુ પૂજા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણા રોજના સાધના ચાર્ટમાં આપણે ભાગવતમ છે, ગુરુ પૂજા પણ છે, રાઈટ? વી અન્ડરસ્ટેન્ડ કે આ ગુરુ પૂજામાં શું છે. ગુરુ પૂજા ઇઝ વન ઓફ ધ બેસિક એન્ડ ફર્સ્ટ પાર્ટ ઓફ સાધના ભક્તિ, રાઈટ? ઇફ વી ડોન્ટ ડુ ગુરુ પૂજા ધેન વી આર મિસિંગ અ વેરી બિગ થિંગ. જે આપણે બધા રેગ્યુલર કરીએ તો આપણને ખબર પડે, રાઈટ, કે એક મોટું પાર્ટ મિસિંગ હોય દેનું એવું લાગે, હે ને? આ બધું આપણે આગળના લેવલમાં નથી રાખ્યું, પણ અહીંયા આગળ રાખ્યું છે ભક્તિ શાસ્ત્રમાં. બીકોઝ વી નો ફ્રોમ હિયર ઓનવર્ડ્સ યુ આર બીકમિંગ અ પ્રોપર રેગ્યુલર ડિવોટી અને સોલ્જર ઓફ ધ આર્મી ઓફ ચૈતન્ય મહાપ્રભુ's મિશન. સો રેગ્યુલરલી વી મસ્ટ ડુ. અને આપણને જોઈને બીજાને પણ થાય કે નહીં આ કરવું જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ અગેન જેવી રીતે ચૈતન્ય મહાપ્રભુએ કીધું છે કે અસત્સંગ સત્યાગ એ વૈષ્ણવ આચાર. તો મહારાજા પ્રતાપરુદ્ર જે હતા, પુરીના રાજા, મહાન ભક્ત હતા, અને એમને ચૈતન્ય મહાપ્રભુના દર્શન કરવા હતા. પણ ચૈતન્ય મહાપ્રભુ તો એક તો ડિવોટી અને સંન્યાસી, અને બહુ જ સ્ટ્રિક્ટ. સ્ત્રીઓ પણ દૂરથી એમના દર્શન કરે, અને કોઈ પણ જેને કહેવાય ને કે પૈસાવાળી વ્યક્તિ તો નજીક જ ના આવી શકે. એટલો બધો એમનો જેને કહેવાય ને કે સ્ટ્રિક્ટ ડીલિંગ હતું, હાઈ સ્ટાન્ડર્ડ હતું એમનું. તો પ્રતાપરુદ્ર રાજાના દર્શન કરવા આવતું ચોખ્ખી ના પાડી. એ કે ભાઈ જે વ્યક્તિ દિવસ રાત
ધન દોલતની વચ્ચે રહે છે, એ માયાની વચ્ચે રહે છે, એને મારાથી ન મળાય. 3 વખત આવે છે અને એમના ખાસ જે કહેવાય ને અંગતમાં અંગત પાર્ષદો 3.5 કહે છે, 3, 3.5 જણા, એ બધાએ જેને કહેવાય ગડગડે છે એમની આગળ, તો એ ચૈતન્ય મહાપ્રભુ ના પાડી રહ્યા છે એને કે જે વ્યક્તિ આટલો બધો વૈભવમાં અને જેને કહેવાય કે બધા જ પ્રકારના માયાના જે આકર્ષણો છે એની વચ્ચે જીવતો હોય એને હું ના મળું, ભલે ગમે તેટલો સારો હોય. પછી અલગ વાત છે કે સ્વરૂપ દામોદર ગોસ્વામી એક સરસ આઈડિયા આપે છે, ભગવાનના ભક્તો બહુ દયાળુ હોય ને, ભગવાન એમની દયા છે ભક્તો દ્વારા વર્તાવે, અથવા ભગવાન કરતા પણ વધારે દયાળુ. તો એમને આઈડિયા આપે છે કે પછી જયારે જગન્નાથપુરીની રથયાત્રામાં નીકળે ત્યારે ભગવાન બગીચામાં ત્યાં આરામ લેવા માટે જાય છે, ને ત્યાં તમે આવજો રાજા તરીકે નહીં, સામાન્ય માણસ બનીને, અને એકદમ દીનહીન બનીને આવે છે, એમના ચરણ દબાવે છે અને બધું બહુ જ સેવા કરે છે, આંખોમાંથી આંસુ જાય છે, ત્યારે ભગવાન એમને આશીર્વાદ આપે છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? જે અભક્તો હોય એમનો સંગ ત્યજવો, માયાવાદીઓ અથવા તો જે રેગ્યુલર આજકાલ શું છે લાઈફમાં 99.99% પીપલ આર લાઈક ધેટ. ભલે ગમે તેટલા અંગત હોય, સગા હોય, અથવા તો આપણા મિત્ર હોય કે પડોશી હોય કે વોટ્સ એવર, ઓલ આર લાઈક ધેટ, રાઈટ? એટલે વી હેવ ટુ સી વેર વી નીડ ટુ ડ્રો અ બાઉન્ડ્રી ઇફ વી આર અ સિરિયસ એન્ડેવર. ઇફ વી આર નોટ સિરિયસ ધેન ઇટ્સ અ સેપરેટ પોઈન્ટ. અને જયારે આપણે સમજીએ ને ત્યારે આપણને ઈચ્છા થાય કે આપણે ખરેખર સાધના ભક્તિ કરવી જોઈએ, હે ને? તો ધીસ ઇઝ વન પાર્ટ. સેકન્ડલી, ગદાધર પંડિત જે છે, ગદાધર પંડિત છે એ જયારે પુંડરીક વિદ્યાનિધિને મળવા જાય છે, એકચ્યુઅલી પુંડરીક વિદ્યાનિધિ છે એ બહુ જ એડવાન્સ ભક્ત છે, અને ચૈતન્ય મહાપ્રભુની લીલામાં એ આવ્યા છે, અને એ વૃષભાનુજીના અવતાર છે. વૃષભાનુજી કોણ છે? રાધારાણીના પિતાજી. શ્રીમતી રાધારાણીના પિતા છે, અને એમને હંમેશા પિતાજી કહીને જ બોલાવતા હતા ચૈતન્ય મહાપ્રભુ. સો એટલા બધા એડવાન્સ. અને એ જે છે એ માયાપુર આવે છે, નવદ્વીપ ધામમાં આવે છે, અને ગદાધર પંડિત જે છે એમને બીજા ભક્તો કહે છે ચાલો ચાલો આપણે એમને મળવા જઈએ, કે એટલે કે આવા મહાન વૈષ્ણવ આવે છે, દર્શન કરવા જઈએ, કે આપણે એમની જોડે એમના મુખેથી કંઈ સાંભળશું આપણે. મુકુંદ દત્ત પ્રભુ. મુકુંદ દત્ત પ્રભુ, યસ, મુકુંદ દત્ત પ્રભુ. તો કે ચાલ હું તને લઈ જાઉં. તો ગદાધર પંડિત બી બહુ જ હોશિયાર, એટલે બહુ જ આતુર, હા ચાલો ચાલો દર્શન કરવા મળશે. જેવા ત્યાં આગળ જાય છે તો અચંબિત થઈ જાય છે કે આ તો માણસ ભક્તો હોઈ શકે કે, કારણ કે એટલો બધો એમનો રૂતબો, એટલો બધા પૈસા ને એટલું બધું ધન હતું એમની પાસે. આખું મોટું સિંહાસન જેવી એમની જેને કહેવાય સીટ હતી, એની ઉપર આખું રેશમી વસ્ત્ર બિછાવેલું હતું. આજુબાજુમાં જે પેલા વાસણો જે પડ્યા હતા એ પણ એકદમ જેને કહેવાય કે સોનાના અને રત્નોથી જડિત. એમનો પોશાક પણ એવો, અને જેને કહેવાય કે આખું જે માહોલ હતો એવો હતો કે અકલ્પનીય, રાજાઓના કરતા પણ બહુ જ વધારે ઐશ્વર્યવાળી જગ્યા હતી. અને એ પોતે પણ વાળમાં તેલ નાખીને અને વ્યવસ્થિત જેને કહેવાય કે એને ઓળાઈને એવી રીતે કપડાં પણ એવા ઝાગમગાટ વાળા પહેરેલા હતા. અને બાજુમાં એક સ્ત્રી પણ હતી, અત્યંત જેને કહેવાય કે શણગાર કરેલી અને સુંદર સ્ત્રી. એટલે અમને એમ લાગ્યું કે નક્કી આ વાત ખોટી છે. પુંડરીક વિદ્યાનિધિ તો કે મેં મારો સમય બગાડ્યો, હું ખોટો અહીંયા આગળ આવ્યો, કે મારે કોઈ ભૌતિકવાદી વ્યક્તિને મળવાની જરૂર નહોતી. અને આવું જ્યાં મનમાં થાય છે તરત મુકુંદ પ્રભુ સમજી જાય છે કે આમને કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે. અને પછી એ ભાગવતમનો શ્લોક બોલે છે, અને જ્યાં આગળ એમાં કૃષ્ણ નામ આવે છે, અને પછી જેવા પુંડરીક વિદ્યાનિધિ બોલે છે, એમને અંગોમાં અષ્ટ વિકાર તુરંત જ પ્રગટ થાય છે, ફસડાઈ પડે છે જમીન ઉપર. અને એમની જે એ ભાવ અવસ્થા છે એ જોઈને ગદાધર પંડિત સમજી જાય છે કે હી ઇઝ અ ગ્રેટ ડિવોટી ઓફ ધ લોર્ડ, રાઈટ? એટલે અહીંયા આગળ આપણે શું જોવાનું છે આ ઘટનામાં? સૌથી મહત્વની વાત છે કે ગદાધર પંડિત જે છે કેટલા અવેર છે કે હું ક્યાં જઈ રહ્યો છું, હું કોને મળી રહ્યો છું, આ મને ખરેખર મારી ભક્તિમય સેવામાં આગળ વધવામાં આ મુલાકાત મદદરૂપ થશે કે નહીં. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? આવી માનસિકતા આપણે ક્યારેય એવી રાખતા નથી, ગમે ત્યાં જઈ શકાય, ગમે તેને મળી શકાય, કંઈ પણ વાત કરી શકાય, રાઈટ? બટ હી ઇઝ ડેફિનેટલી અ વેરી એડવાન્સ ડિવોટી. પણ અહીંયા આગળ મહત્વ એ બતાવ્યું છે કે whom we are meeting, whom we are talking is very important. ચૈતન્ય મહાપ્રભુ પોતે આટલું બધું કેર રાખે છે કે રાજાને મળવાની ના પાડી દે છે. ગદાધર પંડિત પોતે તુરંત નક્કી કરે છે કે આ ખોટું થઈ ગયું. પણ સો દેટ શોઝ કે હાઉ મચ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ કે અસત સંગ ત્યાગ કરીએ આપણે. નેક્ટર ઓફ ઇન્સ્ટ્રક્શનમાં પણ આપણે જોયું હતું, રાઈટ? સો સંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. થોડીક ક્ષણો માટે પણ આપણે કોઈ એવા વ્યક્તિ સાથે મળીએ કે જેની માનસિકતા એકદમ ભૌતિકવાદી હોય
તો જરૂર આપણી ચેતનાને અસર કરે છે. એ શું બોલે છે એ આપણે આપણા કાનથી સાંભળીએ છીએ અને આપણા હૃદયમાં રહેલા જે અનર્થ છે એને ઘણીવાર જાગૃત કરી દે છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ that we avoid that. પ્રભુપાદ પોતે પણ કહે છે કે it is very important that we follow the instruction of spiritual master. અને જો કોઈ વ્યક્તિ ઇનિશિએશન પછી if he doesn't follow then guru cannot do anything, right? Guru has accepted કે ભાઈ એના પાપને બધું દૂર કરી નાખે. દીક્ષા લેતી વખતે ગુરુ જે છે એની સ્લેટ આખી ક્લીન કરી આપે કે ફરીથી એકડેકો મૂકી દે. પરંતુ if he doesn't follow, what guru can do? Guru cannot do anything, right? અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજ બી છે એ બહુ જ ક્લિયરલી કહે છે કે લાઈક એમના ગુરુ એમને કીધું હતું કે ભાઈ આ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર થવો જોઈએ. સો સિમિલરલી એ કહે છે ભાઈ ટેમ્પલના આરસ બી જો મારે વેચી નાખવા પડશે તો હું વેચી નાખીશ જો બુક પ્રિન્ટ કરવા માટે. હી વોઝ ધ ફર્સ્ટ પર્સન ઇન ઇન્ડિયા, સ્પિરિચ્યુઅલ પર્સન, કે જેણે પ્રેસ જે છે પ્રિન્ટિંગ પ્રેસ એ એમને મંગાવીને એનું પ્રિન્ટિંગ ચાલુ કર્યું. આપણા જે સાહિત્યો છે એમનું. He knew કે this is the way Krishna consciousness can be propagated. આપણને આશ્ચર્ય થાય કેટલા બધા ટેમ્પલ્સ ગુજરાતમાં જ અત્યારે તો બની રહ્યા, ઓલમોસ્ટ આઈ મીન ડઝન, રાઈટ, ડઝન સિટીઝ. અને આઈ એમ શ્યોર ઓવર અ પીરિયડ ઓફ નેક્સ્ટ 5-10 years ભાગ્યે જ કોઈ એવું સિટી હશે કે જ્યાં નહીં થતું હોય. ક્યાંક ને ક્યાંક જમીન લઈ લીધી છે, ક્યાંક બાંધકામ ચાલે છે. વાય? Because book distribution is very important. What Prabhupada has said and everybody is doing that. પ્રભુપાદે કીધું છે કે યુ મસ્ટ ડિસ્ટ્રીબ્યુટ યોર બુક્સ, બટ એટ ધ સેમ ટાઈમ બીજી ઘણી બધી બુક્સ છે. લોકો જાત જાતના આદેશો, અરે ફલાણા પુરાણમાં આમ લખ્યું છે, ફલાણા વેદમાં આમ લખ્યું છે. ઇફ વી રીડ સો મેની થિંગ્સ ધેન વિલ બી ડાયવર્ટેડ. એટલે આપણે આપણું જે ફોકસ જે છે એ ક્લિયર રાખવું હોય તો ઘણા બધા લોકોની ઘણી બધી સૂચનાઓ વાંચવી જોઈએ નહીં. વી હેવ ટુ બી ક્લિયર કે મારે શું વાંચવાનું છે. અને બીજું એક અનધર પોઈન્ટ છે, બહુ સિમ્પલ પોઈન્ટ છે કે આપણે આપણા વ્યવહારોમાં એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ લેવું જોઈએ. અને આપણને કંઈ પણ લાભ કે હાનિ થાય તો સમત્વ રાખવું જોઈએ. બ્રાહ્મણત્વના ગુણ છે એમાં શું આવ્યું છે? પહેલું છે સત્ય અને બીજું છે સમત્વ. સમત્વ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. 2 દાખલાની અહીંયા વાત કરી છે. રામાનંદ રાય કોણ હતા? બિહારના ગવર્નર. હા, બિહારના ગવર્નર હતા. અને ચૈતન્ય મહાપ્રભુને મળવા જાય છે તો ચૈતન્ય મહાપ્રભુ જે છે એ એકચ્યુઅલી એ છુપાઈને અથવા દૂરથી મળતા હોય છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે તમે જે છે એ બિલકુલ એવું ના રાખશો. એ કે ના, તમે જન્મે બ્રાહ્મણ છો અને આશ્રમમાં પણ સંન્યાસ આશ્રમ છે, હું તો જન્મે શૂદ્ર છું અને ગૃહસ્થ છું અને પાછો રાજાની સેવામાં લાગેલો છું, એટલે બધી જ રીતે હું જે છું એ પતિ જ છું. તો ચૈતન્ય મહાપ્રભુ જે કહે છે કે એને ના પાડે છે કે ના, ધેટ ઇઝ નોટ ધ કેસ. તમે કૃષ્ણ તત્વના જ્ઞાતા છો અને જે કૃષ્ણ તત્વના જ્ઞાતા હોય છે તે હંમેશા ખૂબ જેને કહેવાય કે પૂજનીય હોય છે. અને એ એમની સાથે રહે છે અને રોજે એ એમની સાથે કૃષ્ણ તત્વની ચર્ચા કરતા હોય છે. એટલે રોજે ચૈતન્ય મહાપ્રભુને કંઈક સંભળાવે કૃષ્ણજીની લીલામાંથી, ને ચૈતન્ય મહાપ્રભુને ખૂબ આનંદ થાય. તો એવા રામાનંદ રાય જે છે એ he was ક્લોઝ એસોસિએટ ઓફ ચૈતન્ય મહાપ્રભુ. અને એ 5 ભાઈ હતા અને એમના પિતા જે હતા એ આઈ મિસિંગ ધ નેમ, પણ એ પિતા જે છે એ પણ પાંડુના અવતાર હતા. એટલે ચૈતન્ય મહાપ્રભુ પોતે ચૈતન્ય ચરિતામૃતમાં કહે છે કે તમે તમારા પૂર્વજન્મમાં પાંડુ હતા અને તમારા 5 પુત્રો છે ને એ 5 પાંડવો છે. અને ક્લિયરલી ચૈતન્ય મહાપ્રભુ એમને કહે છે. અને એમાંના એક પુત્ર હતા ગોપીનાથ પટનાયક, એક રામાનંદ રાય, એક ગોપીનાથ પટનાયક હતા. તો ગોપીનાથ પટનાયક હતા એ ત્યાંના જે રાજા હતા, રાજા નહીં, સુલતાન જે હતા એમના મહેસૂલ ખાતામાં કામ કરતા હતા. એટલે મહેસૂલ ખાતામાં શું કામ કરવાનું? તો કે બધા ગામમાંથી જઈને મહેસૂલ ઉઘરાઈ લાવવાનું અને સુલતાનને સબમિટ કરવાનું. તો કાયમ કરતા હતા. એક દિવસ ચૈતન્ય મહાપ્રભુ પુરીમાં બેઠા હોય છે અને બહુ બધા ભક્તો દોડતા આવે છે કે રામાનંદ રાયના ભાઈ જે છે ગોપીનાથ પટનાયક, એમને સૂર્ય ચડાવવાનું ફરમાન આવ્યું છે. કે સૂર્ય ચડાવવાનું ફરમાન? કે શું થયું? તો કે એને મહેસૂલ ઉઘરાવીને રાજાને આપ્યો. તો રાજા એટલે સુલતાનને આપ્યો. તો સુલતાને એની ગણતરી કરી અને ગણતરી કરી તો એમાં કંઈક 2 લાખ ત્યાંની જે ચલણ હશે ચલણ ઓછું નીકળ્યું. તો
એસ સચ એમને બહુ સારો સંબંધ હતો સુલતાન સાથે. એટલે એમને કીધું કે ભાઈ ઠીક છે, જે ગેપ છે હું તમને ભરપાઈ કરી દઈશ, થોડો ટાઈમ આપો મને, હું તમને ભરપાઈ કરી દઈશ. એટલે રાજાએ સુલતાને એના છોકરાને મોકલ્યો ત્યાં આગળ કે ભાઈ જા તું સેટ કરીને આય, સેટલ કરી આય. નહીં, ઘણી વાર ડીલ હોય તો કઈ સેટલ કરવા જવું પડે, તો સેટલ કરવા મોકલ્યો. હવે છોકરો જે છે બહુ તુમાખી હતો, એટલે એ જઈને ગમે તે રીતે ઉદ્ધત રીતે વાત કરે છે ગોપીનાથ પટનાયક સાથે. તો અંત્યલીલામાં આવે છે, અંત્યલીલા 9th ચેપ્ટરમાં આવે છે. બહુ ઉદ્ધત રીતે વાત કરે છે. તો ગોપીનાથ પટનાયકને બહુ કોન્ફિડન્સ હોય છે કે મારો તો સુલતાન સાથે સંબંધ બહુ સારો છે, હું શું કામ એના છોકરાનું સાંભળી લઉં. તો એ એને વ્યવસ્થિત જવાબ નથી આપતા. અને છોકરાને છે ને એક ગરદનમાં ખામી હોય, એ આમાં વારે ઘડીએ ઊંચું જોવે, આમ જોવે આમ જોવે, એટલે કંઈક જોયા કરે એ રીતે. એટલે એ કહે છે છોકરાની પણ દાનત ખરાબ હોય છે કે ગમે તેમ કરીને કે આની પાસેથી વધારે લઈ લઈએ. તો કે શું તારી પાસે છે આપ કે મને. તો કે ઇમિડિયેટલી તો મારી પાસે 8 ઘોડા છે, કે ઘોડા લઈ લ્યો, કે ઘોડાનું જે થતું હોય એ કાપી લ્યો, બાકીનું બધું ઇન્સ્ટોલમેન્ટમાં આપી દઈશ. તો ઘોડા બહુ બેસ્ટ ક્વોલિટીના ઘોડા હોય છે એમની પાસે. એટલે કે આની શું વેલ્યુ થાય. તો સુલતાનના છોકરાએ બહુ ઓછો ભાવ કીધો, જે રેગ્યુલર માર્કેટ ભાવ હોય એના કરતાં બહુ જ ઓછો ભાવ કીધો કે આના તો આટલા જ થાય. એટલે એને બહુ ગુસ્સો આવ્યો ગોપીનાથ પટનાયકને. એટલે એને કીધું કે જો મારા ઘોડા તો છે ને કે આખો દિવસ કે માથું આમ પણ નથી કરતા, કે એ સીધું જ પોતાની દિશામાં જ જોયા કરે છે, કે એ ક્યારે કે જેને કહેવાય ને કે પોતાની નજર ધ્યેયથી હટાવતા નથી. એટલે પેલા સુલતાનના છોકરાને બહુ ખોટું લાગી ગયું. હવે તો કે છોડું જ નહીં, કે તો એ તો જાય છે પાછો ત્યાંથી, અને સુલતાનને જઈને કહે છે કે આ માણસ છે ને કે ચોક્કસ કંઈક બહુ જ મોટા ઊંચ નીચ કરે છે, અને આ વખતે પકડાયો, બાકી દર વખતે આમાંથી આપણી મહેસૂલમાંથી કેટલાય રૂપિયા લઈ લેતો હશે, અને સીધો માણસ છે જ નહીં, કે તમને ભલે ગમે તેવો લાગતો હોય. એટલે કે તમે મને જો પરમિશન આપો તો કે એને આપણે સૂડીએ ચડાવીએ ને તો બધું જ પૈસો નીકળશે. સુલતાન કે તારે જે કરવું એ કર, કે તું પૈસા પાછા લાવ બસ. મુસલમાનો તો એવા જ હતા એઝ વી નો, કે પોતાના બાપનું ના રાખે, એને બાપને પણ મારી નાખ્યા એવા કેટલા ઉદાહરણ છે. તો કે તારે જે કરવું એ કર. હવે આટલા વર્ષ જૂનો સંબંધ છતાંય કે જે કરવું એ કર. તો પેલા એ તો એ વખતની ચૈતન્ય ચરિતામૃતમાં આવે છે કે એ વખતની મારવાની પ્રથા કેવી હતી કે કોઈને બી મારવો હોય એટલે કે પનિશમેન્ટ આપે તો અત્યારે કેવું છે કે ફાંસીમાં લટકાવે તો નીચે પેલા એ ફાડિયા ખુલી જાય અને ગળામાં જે કાચલો હોય એ લટકી જાય. એ વખતે એવું હતું કે ફાડિયા ખુલી જાય ને નીચે ઊભી તલવારો રાખેલી હોય, એટલે આખો પેલો તલવારો ઉપર પડે અને કપાઈ જાય. એટલે એ રીતની બધી જ તૈયારી કરી નાખી, પ્લેટફોર્મ ઉપર ચડાવી દીધું, અને બધા હો હા, એટલે બધા ડિવોટીસ છે દોડતા દોડતા ચૈતન્ય મહાપ્રભુ પાસે જાય. ચૈતન્ય મહાપ્રભુ કે શું થયું, આ બધું જાણ્યું. ચૈતન્ય મહાપ્રભુ કે આ રાજાની સેવા કરવાની ને પાછા કે એના મહેસૂલમાંથી પૈસા ખાઈ જાઓ. તો કે એ જ થાય ને, કે બીજું શું થાય, કે હું શું કરું. બધા પાછા કે ના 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 પ્રભુ, તમે તો દયાના અવતાર છો, અને પાછા કે આ તમારા આખું ફેમિલી તમારી સેવામાં લાગેલું છે, અને તમે એવું કેવી રીતે કરી શકો. એટલે ચૈતન્ય મહાપ્રભુ પાછા સ્ટ્રેસ થાય છે, પાછા કે નહીં કે હું તો સંન્યાસી છું, કે હું ક્યાંથી કે એના 2 લાખ રૂપિયા લઈને આપી દઉં, કે મારી પાસે હું તો કે 5 જણા પાસે માગી શકું, કે તો હું 5 જણા પાસે માગીશ તો મને ખબર નહીં કેટલા રૂપિયા આવશે, કે એટલે કે મારાથી તો કશું થાય નહીં. કે તો આ બાજુ પેલાને એક પછી એક અંદર સ્ટેપ હોય ને પેલા મારવા માટે, પેલા ઉપર ચડાવે ને પછી ત્યાં આગળ બી કંઈક માથડો બાંધે ને, તો બધું એ બધા સ્ટેપ આ બાજુ ચાલુ ને ચાલુ. એટલે પછી થોડી વારમાં બીજો મેસેજ આવ્યો ચૈતન્ય મહાપ્રભુ પાસે. બીજા લોકો આવ્યા દોડતા દોડતા, કે એમના બીજા એક ભાઈને પણ પકડીને લઈ ગયા છે અને એમને પણ સરેન્ડર કરી દીધા છે. હવે તો કે તમારે કંઈક કરવું જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ એકદમ ગુસ્સે થઈ જાય છે કે જો તમે આ વારે ઘડીએ તમે મને શું માનો છો, કે હું તો એક સામાન્ય સંન્યાસી છું, કે મારાથી થાય શું, કે આ કે બેઠા જગન્નાથ, કે જગન્નાથની પ્રાર્થના કરો તો કંઈક થાય, કે બાકી કે હું તો એકદમ જેને કહેવાય કે આ બાબતમાં કશું જ કરવા માટે શક્તિમાન નથી. અને પછી ત્યાં આગળ એવું થાય છે કે એમના ભાઈને લઈ ગયા હોય છે, જે બીજો ભાઈ એ જે છે એ તુરંત જ એ ત્યાં આગળ જપ ચાલુ કરે છે. અને બને છે એવું કે જ્યારે પેલાને છેલ્લા સ્ટેપ ઉપર આવે છે, કે નીચેના પેલા ફાડિયા ખોલી નાખવાના અને તલવાર ઉપર પડે, એ જ વખતે એક ત્યાં આગળનો મોટો જે સેનાપતિ અથવા તો જે પોલીસનો હેડ હોય છે એ જઈને સુલતાનને કહે છે કે તમારો પર્પઝ શું છે, તમારે પૈસા જોઈએ છે, કે હા મારે પૈસા પાછા જોઈએ. તો કે આને મારી નાખવાથી શું મળશે, કે જીવતો હશે તો કે કંઈક અત્યારે આપશે, કંઈક પછી આપશે, કે અને કે તમારી જોડે આટલા વર્ષનો સંબંધ, કે તમે આટલું ના રાખો, કે એને થોડો ટાઈમે ના આપો. કે સુલતાન કે જો એ પૈસા આપતો હોય તો મારે ક્યાં વાંધો છે. તો કે એ તો તૈયાર છે, કે એ તો એના ઘોડા આપવા તૈયાર છે, કે એવું તો મને કોઈએ કીધું નહીં, કે હા એના ઘોડા 8 બહુ સરસ છે, કે ઘોડા લઈ લો, કે તમારું એક મોટું પેમેન્ટ એમાં આવી જશે, બાકીનું બધું એ કરશે.
સુલતાન કે ઓકે ઇમિડિયેટલી જા તું. સુલતાન પોતાનો સિક્કો મારીને આપે છે મેસેજ, તો દોડતો જાય છે અને છેલ્લા સ્ટેપ પર હોય છે અને ત્યાંથી પછી એને છોડી દે છે. અને પછી પાછું એક ટોળું ચૈતન્ય મહાપ્રભુ પાસે આવે છે. છૂટી ગયા છૂટી ગયા છૂટી ગયા. ચૈતન્ય મહાપ્રભુ પૂછે છે કે શું થયું? તો કે એમનો જે ભાઈ હતો ને એ જેવો પેલાને પકડીને લઈ ગયા ને અને તુરંત જ એને હરે કૃષ્ણ મહામંત્રના જપ ચાલુ કર્યા નોન સ્ટોપ. અને રેડી કે રાજા કે મારા ભાઈને મારે છે, પછી મારો નંબર લગાવે તો મારો નંબર, કે જે કૃષ્ણની ઈચ્છા હોય એમ. પણ એટલા જબરદસ્ત જપ કરે છે અને તુરંત જ અસર થાય છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ કે જો મેં કીધું તું ને કે ગમે તેવી પરિસ્થિતિ હોય કે ભગવાનનું નામ ચાલુ રાખવાનું, બાકી ક્યાંની ઈચ્છા હોય એમ થાય. અને કે તુરંત ચેન્જ થયું કે નહીં. એટલે ધીસ વોઝ ધ ઇન્સિડન્સ. અને ચૈતન્ય મહાપ્રભુને ખૂબ આનંદ થાય છે કે ભક્તો જે છે આવા છે કે જે લોકો કોઈ પણ સિચ્યુએશનમાં ભગવાનને તાબે થાય છે. અને આ બધી સિચ્યુએશન્સ કેમ આવે છે? કોઈના આપણા જીવનમાં પણ દરેકના જીવનમાં કંઈક ને કંઈક ચડાવ ઉતાર આવતો જ હોય, રોજ કંઈક નું કંઈક હોય. એવરી સિચ્યુએશન ઇઝ અ ટેસ્ટ કૃષ્ણ પુટ્સ ઇન અવર લાઈફ. ભક્તો એવી રીતે લે છે કે મારા જીવનમાં આવેલો આ પરીક્ષા છે અને પરીક્ષામાંથી હું પાસ થઉં, ઉત્તીર્ણ થઉં, તો ઇટ ઇઝ માય ફર્ધર પ્રોગ્રેસ ઓન સ્પિરિચ્યુઅલ લાઈફ. તો સિમિલરલી બીજો એક ઇન્સિડન્સ છે જે પ્રભુએ શેર કરવાનું કીધો છે. દેટ ઇઝ રિલેટેડ ટુ ભાવાનંદ પ્રભુ. I think you will be able to see my site. ભક્તિ રાઘવ સ્વામી મહારાજ. તો ભક્તિ રાઘવ સ્વામી મહારાજ જે છે he is actually આઉટ ઓફ ઇન્ડિયા હતા અને 1974માં એ અહીંયા આગળ આવે છે. 1974માં એ કૃષ્ણ કોન્શિયસનેસમાં જોડાય છે. અને જોડાયા પછી 2 વર્ષ એ જે છે એ ત્યાં આગળ એમનું જે જેને કહેવાય ને કે પ્રોપર જ્યાં એ પ્લેસના હતા ત્યાં આગળ એ કુક તરીકે સેવા આપે છે. મોટા ભાગના તમે ફોરેનના ડિવોટી એટલીસ્ટ મેં તો જેટલાને જોયા છે એમાં 50% એવા નીકળે કે જેમને કુક તરીકે સેવા આપી હોય ત્યાંના લોકલ ટેમ્પલમાં. તો એ કુક તરીકે ત્યાં 2 વર્ષ સેવા આપે છે. પછી પ્રભુપાદનો એક આદેશ હોય છે કે ભાઈ દર વર્ષે વ્યક્તિએ એકવાર માયાપુર ધામમાં, એટલે ફેબ્રુઆરી માર્ચ ઇફ પોસિબલ, અને જ્યારે ગૌર પૂર્ણિમા આવે ત્યારે, અને વૃંદાવન ધામ એક વખત જવું જોઈએ, મે બી ડ્યુરિંગ કાર્તિક. તો ધીસ ઇઝ ઓર્ડર. તો એ ઓર્ડરનું પાલન કરવા માટે એ કહે છે કે ભાઈ હું બી જઈશ. તો એ 1976માં હી કમ્સ ટુ વૃંદાવન માયાપુર. અને માયાપુર આવીને ત્યાં આગળ જો ઘણા બધા ભક્તોના જીવનમાં યાત્રાનો બહુ પ્રભાવ હોય છે અને ત્યાં આગળ એમને રિયલાઇઝેશન વોટ એવર હેપન્સ, અને ઈ સ્ટેઝ બેક. એવું નથી કે હંમેશા માટે રહેવું છે, પણ એ રોકાઈ જાય છે અને રોકાઈ જાય છે અને એમ કરતા કરતા ઓલમોસ્ટ 8 વર્ષ થઈ જાય છે. ઈ સ્ટેઝ એટ માયાપુર અને ત્યાં આગળ બહુ વ્યવસ્થિત રીતે સેવાઓ આપતા હોય છે. તમારામાંના જે બી માયાપુરમાં હતા એમને ખ્યાલ હશે કે માયાપુરમાં જે બધા બિલ્ડિંગ્સ છે ને એનું નામ કેવું છે ખબર છે? અને ઇવન તેમણે બુકિંગ કરાવ્યું છે. ચક્ર બિલ્ડિંગ, શંખ બિલ્ડિંગ, લોટસ બિલ્ડિંગ, ગદા બિલ્ડિંગ, એ બધા ભવન છે બધા. અને ત્યાં આગળ ડિવોટીસ રહી શકે. તો એ વખતે જે ટેમ્પલ જે છે એ ચક્ર બિલ્ડિંગમાં ચાલતું હતું. અને નામાહટ્ટા બિલ્ડિંગ, આ બધા બિલ્ડિંગ્સ પણ ભગવાનના જેને કહેવાય ને એના ઉપરથી છે. તો એક દિવસ રાત્રે એ નામાહટ્ટાનો પ્રચાર કરીને આવ્યા. માયાપુરને એની આજુબાજુમાં ને અતુલ કૃષ્ણ પ્રભુ અથવા તો આપણા ભક્તિ રાઘવ સ્વામી મહારાજ એમને ખૂબ પ્રચાર કર્યો છે. એમ કહેવાય ને કે વર્ષો સુધી સવારથી સાંજ સુધી નામાહટ્ટા નામની હાટડીઓ ખોલીને એમ કહેવાય ને કે ભક્તો બનાવે છે. એટલે તમે માયાપુરમાં તમે જુઓ તો હજારોની સંખ્યામાં સવારના મંગળા આરતીમાં 3:30 વાગે લાઈનમાં ઉભા હોય હજારોની સંખ્યામાં. રાઈટ, લાઈક ધેટ. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ. તો એ રાતના આવ્યા અને થાકી ગયા હતા, તો એમના પોતાના ક્વાર્ટરમાં ના ગયા અને એ ત્યાં આગળ આઈ થિંક એક્ઝેક્ટલી ઓપોઝિટ ટુ ટેમ્પલ જે બિલ્ડિંગ છે એમાં એ ત્યાં આગળ પંખો મોટા હોલમાં કે 2 પંખા હતા અને ત્યાં આગળ આરામ કરવા માટે રોકાયા. અને આઈ થિંક ચક્ર બિલ્ડિંગમાં, અને સામે લોટસ બિલ્ડિંગ જે છે એમાં એમને અચાનક અવાજ આવ્યો ધડામ દઈને. તો એ રાતના ઊભા થાય છે. 1984ની વાત છે. રાતના ઊભા થાય છે કે ઊંઘમાં ઊભો થયો અને ઊભો થઈને કે ટાઈમ જોયો તો કે 12:30 વાગ્યા છે, રાતના 12:30 વાગ્યા છે. અને બહાર જઈને બાલ્કનીમાંથી જુએ છે તો એટલો હો હા થતો હોય છે ને ધડામ ધડામ અવાજો આવતા હોય છે. અને ત્યાં આગળ અવાજો આવતા હોય છે અને અને એ પોતે ત્યાં આગળ જાય છે જોવા માટે કે વોટ ઇઝ હેપનિંગ. અને બધા ડિવોટીઝ જે છે 15-20 ડિવોટી એ પણ ત્યાં અંદર બિલ્ડિંગમાં ઘૂસતા હોય છે કે એમને ખ્યાલ આવી ગયો કે બિલ્ડિંગ એમના આપણા ચંદ્રોદય ટેમ્પલ છે એની ઉપર હુમલો થયો છે. 84માં જબરદસ્ત હુમલો થયો હતો અને બોમ્બ ફોડતા હતા. એ લોકો બોમ્બ લઈને આવ્યા હતા, એટલે બોમ્બ ફોડતા હતા ચારે બાજુ. તો એ પહેલા નામાહટ્ટામાં જાય છે. આપણામાંથી ઘણા બધાને નામાહટ્ટામાં પણ મળ્યો છે ઉતારો થાય. તો એ નામાહટ્ટામાં જાય છે
કારણ કે ત્યાં આગળ એમનું બધું હોય છે, પેલું શું કહેવાય, રહેવાની બધી વસ્તુઓ. તો એ ત્યાં આગળ જાય છે અને ત્યાં આગળથી 2 લાકડીઓ અને પછી પેલો પોકેટ બેલ્ટ ને એ બધું લે છે. અને અમુક એક ડિવોટી છે ના પાડે છે કે આવામાં જશા નહીં, પણ કે ના, કે ઓલરેડી નાઉ વી હેવ ટુ ફાઇટ, કે બીજા લોકો આપણા મંદિર પર આવી ગયા છે. તો લગભગ 7 ડિવોટીને લઈને ત્યાં આગળથી પાછા મંદિરમાં જાય છે. અને મંદિરમાં ત્યાં આગળ ધડામ ધડામ અવાજો હજી પણ ચાલુ હોય છે. અને એવું ચોક્કસ સંભળાય છે એમને કે ડિવોટીઝ જે છે ફાઇટ કરી રહ્યા છે મંદિરને બચાવવા માટે. અને સામેનું ક્રાઉડ બહુ મોટું છે, એટલે આપણે ચોક્કસ મદદમાં જવું જ જોઈએ. એટલે એ પોતે સૌથી આગળ હોય છે. અને જેવા એન્ટર થાય છે ત્યાં આગળ દૂર એક વ્યક્તિ દેખાય છે, એ આમ હાથ કરીને ના આવો તો ના આવશો એવું કંઈ કહેતો હોય જણાય છે. પણ એમની મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય છે. એ વ્યક્તિ એકચ્યુઅલી બોમ્બ ખોલતો હોય છે. બોમ્બ ખોલીને સીધો એમના ઉપર જ નાખે છે અને એમના ઉપર જ બોમ્બ બ્લાસ્ટ થાય છે. અને એવું કહે છે કે હું કેટલાય ફૂટ ઉછળીને હવામાં દૂર પડ્યો અને આખો પગ જે છે ઓલમોસ્ટ ઘૂંટણેથી નીકળી ગયો. અને આ જમણો હાથ ને જમણો પગ તો આખો લોહીથી લબબત. અને ત્યાં આગળ પડ્યા એવી હાલતમાં કે હું પડ્યો છું. અને ઇમિડિયેટલી કે મને બીજું કાંઈ યાદ ના આવ્યું. મને એક જ વસ્તુની યાદ આવી કે મારે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. મેં જપ ચાલુ મોટેથી બોલવાનું ચાલુ કર્યું, જપ નહીં, રેસાઇટિંગ વેરી લાઉડલી. એટલા બધા જોરથી, અને પેન આખું, કે લોહી તો એટલું વહી રહ્યું હતું, મને ખાતરી હતી કે થોડીક ક્ષણોમાં મારા શરીરનું મોટા ભાગનું લોહી વહી જશે. પણ કે મને બિલકુલ પેનલેસ કન્ડિશનની અનુભવ થતો હતો. કે જેવો મેં આટલા મોટેથી હરે કૃષ્ણ ચાલુ કર્યું, મને લાગતું જ નતું કે મારા શરીરમાં આટલી મોટી હાનિ થઈ છે. મને દૂરથી કે ધડામ ધડામ અવાજ આવી રહ્યા હતા. અને મને લાગતું હતું કે હું પોતે બી બચીશ કે નહીં બચું. તો કે મેં રાધા માધવ અષ્ટ સખીના વિચાર કર્યા કે ભાઈ તમારી આ ઈચ્છા હોય, આ ક્ષણે મારે દેહ ત્યાગવાનો છે, તો આઈ એમ રેડી ફોર ધેટ. અને હરે કૃષ્ણ એમનું ચાલુ છે. અને પછી કે એમને ઘણા સમય સુધી, કેટલાય કલાકો સુધી તો હી વોઝ નોટ પિકડ અપ. અને પછી એમને કોઈ આવીને લઈ જાય છે. અને એવા કે હું એકલો નતો, બીજા, કારણ કે બોમ્બ બ્લાસ્ટ થયો, એમની સાથે ઓલરેડી 7 જણા હતા. બીજા ડિવોટીઝ ત્યાં ઓલરેડી ફાઇટ કરી રહ્યા. ઘણા બધાને આ એક્સપિરિયન્સ હતો. અને જેનો પણ હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ હતો, તે ઓલ ફિલિંગ કે એ ટાઈમે આખું કંઈક દિવ્ય, જેને કહેવાય ને કે આવરણ હતું, કે જે એમની ચેતનાને બચાવી રહ્યું હતું. એમને બિલકુલ એઝ ઇફ લાઈક પોતાના શરીરથી ઉપર નીકળી ગયા હોય ને એવો દેહાતીત અનુભવ થયો હતો. અને હી વેરી, જેને કહેવાય ને કે કોન્ફિડન્ટલી શેર્સ ધીસ. અને ધીસ ઇઝ ધ એટીટ્યુડ ઓફ અ ડિવોટી. જીવનમાં જ્યારે ચડાવ ઉતાર અને મોટે ભાગે ઉતાર આવે, જ્યારે તકલીફો આવે, ત્યારે વ્યક્તિને એવું થાય કે હું તો કૃષ્ણ કોન્શિયસનેસમાં છું, હું તો ભક્તિ કરું છું, મારી સાથે શું કામ આવું બનવું જોઈએ. પણ નહીં, એ ટાઈમ જ આપણો ટેસ્ટિંગ ટાઈમ છે. કૃષ્ણ વોન્ટ્સ ટુ ટેસ્ટ એટ ધેટ ટાઈમ. અને જો આપણે એ વખતે પાસ થઈ જઈએ, એ વખતે જો આપણે આપણા ભગવાનનું નામ અને ભગવાનની સેવાને ચાલુ રાખવા માટે મથીએ, તો then we have passed that test and we move faster on our spiritual life. So લાભાલાભ, હાનિ, જયા જય, એ બધી સિચ્યુએશનમાં પણ if we are able to remain Krishna conscious, then we are able to progress in spiritual life. In fact, આ ઘટના પછી તો His Holiness જયપતાકા સ્વામી ગુરુ મહારાજે આખી યાત્રા કાઢી હતી, માયાપુરથી લઈને પુરી સુધીની યાત્રા. અને એવું કહે છે કે more than 50,000 people join. એટલી જબરજસ્ત કીર્તન યાત્રા કાઢી, એટલા બધા લોકોને લેતા નીકળ્યા માયાપુરથી કલકત્તા, અને ઇટ્સ ઓલ પ્લેસીસ ઓફ ઓડિશા, and then walking, ચાલતા, એટલો જબરજસ્ત. અને then it was a big revolution, you know. એટલે દરેકના જીવનમાં પરીક્ષા આવે છે, અને એ પરીક્ષાને આપણે કેવી રીતે પાસ કરીએ છીએ, ડુ વી રિમેમ્બર કૃષ્ણ એટ ધેટ ટાઈમ, ધેટ મેક્સ ધ ડિફરન્સ. એટલે આપણી સામાન્ય વ્યવહારમાં પણ આપણે કેટલા, જેને કહેવાય કે ક્ષમતા રાખીએ છીએ, તે બહુ મહત્વનું છે. સો ending today here, we'll have a break of 5 minutes and then we'll join. કોઈ ભજન ના ગાવાનું તો આજે મારી પાસે રૂપ ગોસ્વામીનું નામાષ્ટકમ છે, બહુ સરસ છે. અગર કોઈ ગાવાનું હોય તો ડેફિનેટલી they can take forward. પ્રભુ છે, કોણ છે? હા, તો પછી લેટ અસ હિયર સીમા સોની. તમે લઈ લો, નેક્સ્ટ ટાઈમ હું કરીશ, નો પ્રોબ્લેમ બાબા. નેક્સ્ટ ટાઈમ આઈ વિલ ટેક માતાજી. અને બહુ સરસ છે નામાષ્ટક, હું ગ્રુપમાં શેર પણ કરી દઈશ. અને મીનવાઇલ યુ કેન ઓલ્સો હિયર નામ પ્રભુ, કૃષ્ણજીને નામ પ્રભુ તરીકે સંબોધીને રૂપ ગોસ્વામી મહારાજ ગાય છે. વેરી નાઇસ. ઓકે, યસ માતાજી, ઓવર ટુ યુ. 5 minutes બ્રેક અને then start next. મને કોસ્ટ આપશો પ્રભુજી, શેર કરી શકો? હા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, એટેન્ડન્સ લિંકમાં એટેન્ડન્સ પૂરી તો હું બહાર ફેંકી જઈશ, તો ફરી એન્ટર મને કરી દેજો.
हरि बोल। श्योर माता जी। સ્ક્રીન દેખાય છે મારી પ્રભુજી? હા માતાજી. યસ માતાજી. આઈ થિંક આઈ ડોન્ટ નો કેમ બિગ સ્ક્રીન નથી થતી. એટલે તમારે થોડું સ્ટ્રેચ કરવું પડશે એરો લઈ. યસ યસ, હા થઈ ગયું. હરે કૃષ્ણ બધાને. ભજન છે આપણું, હમણાં જ બલરામ જયંતિ ગઈ તો મેં ભગવાન પાસે આ ગાવા માટે રેડી કરેલું હતું. ધન મોરા નિત્યાનંદ, પતિ મોરા ગૌરા ચંદ્ર, ધન મોરા નિત્યાનંદ, પતિ મોરા ગૌરા ચંદ્ર, जुगल किशोर, धन मोरा नित्यानंद, पति मोरा गौरा चंद्र, प्राण जुगल किशोर, धन मोरा नित्यानंद, अद्वैत आचार्य वर, गदाधर मोर कुल, अद्वैत आचार्य वर, गदाधर मोर कुल, विलासे मोर, धन मोरा नित्यानंद, पति मोरा गौर चंद्र, जुगल किशोर, धन मोरा नित्यानंद, वैष्णवेर दूर, आहे मोर सन के पद धूली, आहे मोर सन केली, तर्पण वैष्णवेर नाम, विचार करिया मने, भक्ति रस आस्वादने, विचार करिया मने, भक्ति रस आस्वादने, मध्यस्थ श्री भागवत पुराण, धन मोरा नित्यानंद, पति मोरा गौरा चंद्र, किशोर, धन मोरा नित्यानंद, विष्णवेर उच्छिष्ट, आहे मोरा मदनिष्ठ, विष्णवेर उच्छिष्ट, आहे मोरा मननिष्ठ, ते उल्लास,
વૃંદાવને ચબુતા કાહે મોરા મન ઘેરા વૃંદાવને ચબુતા કાહે મોરા મન ઘેરા કાહે દિન રામદાસ ધન મોત્યાનંદ અતિ મોરા ગૌરચંદ્ર મોત્યાનંદ ગૌરચંદ્ર હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ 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 હરે હરે પ્રભુપાદા લોય લો શરણ શરણ પ્રભુપાદા લોય લો શરણ શરણ ધન મોરા નિત્યાનંદ ધન મોરા નિત્યાનંદ ધન મોરા નિત્યાનંદ હરે કૃષ્ણ. એનો મિનિંગ પણ આપેલો છે. નરોત્તમદાસ ઠાકુરજીએ ખૂબ સરસ એનો મિનિંગ છે. જસ્ટ શેર. મેં ઇંગ્લિશમાંથી મેં ગુજરાતી કર્યું છે, એટલે પ્રભુજી કાંઈ મિસ્ટેક હોય તો મને માફ કરજો. તો પહેલો જે અંતરો છે નરોત્તમદાસ ઠાકુરજી કહે છે કે ભગવાન શ્રી નિત્યાનંદ પ્રભુ મારું ધન છે, શ્રી ગૌરચંદ્ર મારા સ્વામી અને શ્રી રાધાકૃષ્ણ યુગલ કિશોર મારા પ્રાણ છે, શ્રી અદ્વૈત આચાર્ય મારું બળ શક્તિ છે, શ્રી ગદાધર મારું કુળ ફેમિલી છે અને શ્રી નરહરિ સરકાર મારું વિલાસ સ્થાન આનંદ આપવા વાળું છે. વૈષ્ણવોની ચરણ રજમાં હું સ્નાન કરીને આનંદની અનુભૂતિ કરું છું. શુદ્ધ વૈષ્ણવોનું નામ જ મારું તર્પણ છે. હું એવા નિષ્કર્ષ પર આવ્યો છું કે ભક્તિ રસનું આસ્વાદન કરવા માટે શ્રીમદ ભાગવત જ સર્વશ્રેષ્ઠ સાધન છે. વૈષ્ણવોના ઉચ્છિષ્ટ પ્રસાદમાં જ મારા મનની નિષ્ઠા છે અને હું શુદ્ધ વૈષ્ણવોના નામોને સાંભળીને પ્રસન્નતા અનુભવું છું. આ દીન નરોત્તમદાસ ઠાકુર કહે છે કે વૃંદાવનનો ચબૂતરો જ્યાં રાસ નૃત્ય થાય છે ત્યાં જ મારું મન ભમતું રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે બોલ. હરે બોલ. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. વેરી નાઇસ. સો આપણે જે ગઈ વખતે બાકી હતા 64 અંગોમાંના તેની આપણે ચર્ચા કરશું. થેન્ક યુ માતાજી ફોર સિલેક્ટિંગ ફ્રોમ ગૌડી વૈષ્ણવ આચાર્ય નરોત્તમદાસ ઠાકુર. ખાસ કરીને હમણાં જ આપણે એમની વિશે ચર્ચા થઈ છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો ગઈ વખતે આપણે જે ચર્ચા થઈ હતી તેને આપણે ફર્ધર વિલ ટેક ઇટ ફોરવર્ડ. 6થું ચેપ્ટર જે છે નેક્ટર ઓફ ડિવોશન, એમાં જે આપેલા છે આપણે આઈ થિંક 20 સુધી લીધા હતા, રાઈટ? અને then 21st આપણે જે ભગવાનનું વિગ્રહ હોય છે એને ખૂબ ભાવ સાથે જોવા જોઈએ. 21મો પોઈન્ટ એ છે કે મોટા ભાગે જે ભૌતિક વિચારધારાવાળા લોકો હોય છે અને જે લોકોએ શ્રવણમ નથી કર્યું હોતું, જેમની સુકૃતિનું બેલેન્સ, સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ બેલેન્સ પૂરતું નથી હોતું, એ લોકો લગભગ
99% લોકો એ જે છે ભૌતિકવાદી, એ લોકો એવું જ વિચારતા હોય છે કે આ કાં તો લાકડાની પ્રતિમા છે, કાં તો સ્ટોનની છે કે મેટલની છે, એવું જ વિચારતા હોય છે. જ્યારે જેનું જેટલું બેલેન્સ વધારે સુકૃતિનું, તેટલો તે ભાવ સાથે ભગવાનના દર્શન કરી શકે. એટલે પ્રભુપાદ 21 જે આમાં વર્ણન કર્યા છે, એમાં 21મા પોઈન્ટમાં બહુ જ ક્લિયરલી કહે છે કે બહુ જ ગ્રેટ ડિવોશન સાથે આપણે ભગવાનના વિગ્રહના દર્શન કરવા જોઈએ. ધેન 22મો પોઈન્ટ છે કે અલગ અલગ ટાઈમે ભગવાનની આરતી કરવી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. લોકોને લાગે આ તો બધું મંદિરમાં જ થાય, અને નહીં, આપણા ઘરે પણ વી હેવ ટુ ફોલો ધેટ પ્રેક્ટિસ, સ્ટાર્ટિંગ ફ્રોમ મંગલ આરતી. પછી તમે ભોગ આરતી બપોરે જ્યારે ભગવાનને જમાડી રહ્યો અને ઊંઘાડી દેતા હો ત્યારે પણ વી હેવ ટુ ઓફર અ લેમ્પ. આરતી ના જો પંચરાત્ર પ્રમાણે જાઓ તો એના ઘણા બધા સ્ટેપ્સ છે, લાઈક જેવી રીતે મંદિરમાં થતી હોય છે. ઇટ સ્ટાર્ટ્સ વિથ ધૂપ, પછી દેન દે ઓફર કર્પૂર, પછી અગેન then they offer water, then cloth, then again આરતી, અને આરતી પછી again flowers અને ફૂલ, અને એના પછી again મોરપંખ, પછી ચામર, રાઈટ, ઓલ they are doing. આપણે આપણા ઘરના એના પ્રમાણે તમે મે બી યુ મે રિડ્યુસ સમથિંગ ઇફ there is a constraint, પરંતુ આપણે અલગ અલગ ટાઈમે ઇવન એટલીસ્ટ 2 times are very important. One is મંગલા આરતી અને second is ગૌર આરતી, evening સાયમ. These two are very important, we must offer. પછી then 23મા પોઈન્ટમાં કહે છે કે ભગવાન અને એમની લીલાઓ વિશે શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા અને એવા જે શાસ્ત્રો છે તેમાંથી સાંભળવું જોઈએ. હિયરિંગ વેરી ઇમ્પોર્ટન્ટ. વી ઓલ મસ્ટ હિયર રેગ્યુલરલી. આપણો કોટા હોવો જોઈએ સાંભળવાનો. એ કોટા આપણે એટલા જ માટે ભાગવતમ આપણા સાધના ચાર્ટમાં પણ આવે છે, વી હેવ ટુ હિયર રેગ્યુલરલી. બીજું છે કે વિગ્રહ સમક્ષ હરે કૃષ્ણ, તેનું માઇક ઓન હોય હરે તો કૃષ્ણ. પ્રભુ, આપણે આગળના 20 જ કર્યા હતા, એના પછીના બાકી છે. ઓકે, લેટ મી સી. અચ્છા, ઓકે, આપણે 10+10 કર્યા હતા, રાઈટ? પ્રવૃત્તિ અને નિવૃત્તિ એના પછીના બાકી છે. ઓકે. સો એમાંના ઘણા બધા જે છે આજના પ્રેઝન્ટેશનમાં પણ કવર થશે, પણ સ્ટીલ લેટ મી ધેન શેર વિથ યુ વોટ આઈ એમ સીઈંગ ઇઝ ધ વેદા બેઝ, નથિંગ બટ વેદા બેઝ. ઓકે, તો ક્વિકલી વિલ ગો થ્રુ, ને આજના પ્રેઝન્ટેશનમાં આવશે એ પણ આપણે જોઈશું, રાઈટ? તો એમાં છે તિલક. આપણે ડેલી શરીરને શણગારવું જોઈએ. જેમને પણ ઇન્ટરવ્યુઝ આપ્યા છે હમણાં કે પહેલા પણ દીક્ષા માટેના આપણા ઇન્ટરનલ ઇન્ટરવ્યુઝ, ફર્સ્ટ રાઉન્ડ, સેકન્ડ રાઉન્ડ ઇન્ટરવ્યુ, એમાં પણ આ પૂછવામાં આવે છે, અને કે તિલક કરો છો, તિલક શરીરમાં ક્યાં ક્યાં કરો છો, એનું શું ભગવાનનું નામ આવે છે, દેટ યુ હેવ ટુ રિમેમ્બર. અને કોણ યાદ રાખી શકે? જે રોજ કરતો હોય જ યાદ રાખી શકે, બીજા યાદ રાખી જ ના શકે, રાઈટ? સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો એવરીબડી શુડ ડુ તિલકા. ધેન કારણ કે તિલક જે છે એ આપણને ભગવાનની યાદ આપે છે. હરે કૃષ્ણ માર્ક કરવું, અને ધેન ભગવાનને ફૂલો ચડાવવા, બહુ જ મહત્વનું. લાગે નાનું છે, પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાને કીધું છે. ફળો અને ફૂલો અને એની માળા બનાવીને ભગવાન આપવી ભગવાનને ખૂબ ગમે છે. વૃંદાવન અથવા તો ગોલોક ધામમાં ભગવાન જે છે એ રત્નોને અડતા નથી. રત્નો તો ચિંતામણી રત્નો નીચે ફેલાયેલા છે, ભગવાનને અને એમના ગોપ બાળોને એની પડી જ નથી. પણ હા, ફૂલો જે છે, ભગવાન ગળામાં હાર ધારણ કરે છે, કાનમાં ફૂલ ભરાયેલા હોય છે. પેલું એક દ્રશ્ય આવે છે ને, ભગવાન મિજબાની ઉજાણી કરી રહ્યા હોય છે, પિકનિક કરી રહ્યા હોય છે, ત્યારે બધા ખાતા હોય છે. તમે જુઓ, કૃષ્ણના કાનમાં પણ ફૂલ ભરાયેલું હોય છે, હે ને? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, ભગવાનને ફૂલ આપવા. ગુરુને આપણે ગુરુ પૂજા કરીએ ત્યારે તમે જુઓ છો, મંદિરમાં ગુરુ પૂજા થતી હોય, એક વ્યક્તિ વ્યવસ્થિત આરતી ને બધું કરતો હોય સ્ટેપ્સમાં, પણ બાકી બધા પણ ફૂલ લઈને એટલીસ્ટ ફ્લાવર ઓફર કરે છે, રાઈટ? તો એ બહુ જ મહત્વનું છે. ઘરમાં જરૂર આપણી પાસે ફ્લાવર્સ હોવા જોઈએ. બહારથી તો આપણે આવતા જ હોય, ના આવતા હોય તો પણ ઘરના ફ્લાવર તો હોવા જ જોઈએ, જેથી ક્યારેક કોઈ દિવસ પડી જાય તો આપણને ત્યાંથી ફૂલ મળી રહે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પછી વિગ્રહની સામે નૃત્ય કરવાનું વ્યક્તિએ શીખવું જોઈએ. ના, મને તો શરમ આવે, આપણે આ બધું ના થાય, પણ આનું બહુ જ મહત્વ છે. જે ભગવાનની સામે નૃત્ય કરે છે, એવું કે છે કે જે એના બધા જ જે કષાય છે એ ભગવાન હરી લે છે, અને જે તાળી પાડે છે એના બધા જ પાપ જે છે ભગવાન હરી લે છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે જુઓ તો મોટા ભાગના લોકો ઇસ્કોન સાથે જોડાયેલા ના હોય, એ લોકો એવું જ વિચારતા હોય, આ ઇસ્કોન વાળા શું આખો દાડો નાચ્યા કરે છે,
કે નાચવા કરવાથી બીજું. ધીસ ઇઝ ડાયરેક્શન ઓફ આચાર્ય. રૂપ ગોસ્વામી મહારાજ પોતે જે ભગવાનના પાર્ષદ છે, પોતે કહે છે કે ભગવાનના વિગ્રહ સમક્ષ નાચવું જોઈએ. દરેક મંદિરમાં ઇસ્કોનમાં ડેલી જેને કહેવાય નૃત્ય થતું હોય છે. તમે યાત્રામાં જાઓ, યાત્રાધામમાં જાઓ, યાત્રાધામમાં પણ ભગવાનના વિગ્રહની સામે નૃત્ય કરવાનું ખૂબ મહત્વ છે. આપણે આપણા જીવનનો કેટલો બધો જેને કહેવાય કે સુધાર કરી લઈએ છીએ એની આપણને કલ્પના નથી. વી મસ્ટ ડાન્સ, અને ઇટ્સ અ સિમ્પલ ડાન્સ, રાઈટ? યુ કેન જમ્પ ઓન યોર ટોઝ, રાઈટ? અને સ્ટેપ્સ આર ઓલ્સો વેરી સિમ્પલ. સો વી શુડ લર્ન ધેટ. અને આપણે જ્યારે પણ વિગ્રહની સામે આવીએ કે ગુરુની સામે આવીએ તો તુરંત પ્રણામ કરવા જોઈએ. તે આપણે શીખી લેવું જોઈએ. નૈસર્ગિક હોવું જોઈએ, એકદમ નેચરલ. ભગવાનની સામે આવે, ઘણા લોકો જે છે, આપણે આજ સવારે ભાગવતમમાં પણ વાત થતી હતી, ઘરમાં પણ અથવા તો મંદિરમાં ગયા હોય ત્યાં પણ, અથવા ઘરમાં જે ભગવાનને રાખ્યા હોય ત્યાં પણ, ત્યાં ગયા છે અને ફોન આવ્યો છે, ફોન પર મોટેથી વાતો કરી રહ્યા છે, અથવા બીજી કંઈક લૌકિક વાતો ચાલી રહી છે, ભગવાન સામે છે. એઝ ઇફ લાઈક કે જેવા ભૌતિકવાદી લોકો હોય કે એવું સમજે કે આ તો ફોટો જ છે, અથવા આ તો વિગ્રહ જ છે, આ મતલબ ધાતુ જ છે, એવું સમજતા હોય. એવી રીતે નો. અને વી શુડ હેવ પ્રોપર રિસ્પેક્ટ. પહેલું તો ઇમિડિયેટલી વી શુડ બો ડાઉન. તમે જેટલી વાર જાઓ તેટલી વાર. આપણે જોયું હતું રઘુનાથ દાસ ગોસ્વામી રોજના 1000 સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા હતા. અને સો આપણે દિવસમાં સમજો 10 વખત જઈએ, 10 times વી શુડ ઓફર ઓબેસન્સીસ ટુ કૃષ્ણ, રાઈટ? સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ગુરુની સામે જઈએ, વી શુડ ઓફર ઓબેસન્સીસ. અને મંદિરમાં જઈને નહીં કે બેસી રહ્યા છે, સુઈ ગયા છે, વી હેવ ટુ સ્ટેન્ડ અપ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એમની જ્યારે યાત્રા નીકળતી હોય, હવે તો આ બધું ઓછું થઈ ગયું છે, બાકી યાત્રા નીકળે તો યાત્રામાં જોડાવું બહુ જ જરૂરી છે, બહુ જ જબરજસ્ત ઇમ્પોર્ટન્ટ છે. આપણને પ્રભુપાદ લીલામૃતમાં પણ જાણવા મળે છે કે પ્રભુપાદના માતાજી ઓલ્સો યુઝ ટુ ટેક હિમ ફોર યાત્રાસ. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમને પણ એમના માતાજી જ્યારે આ રથયાત્રા ને બીજી યાત્રાઓ થાય તો લઈ જતા હતા. પહેલા તો આખા બજારમાં સડફો પડી જાય, લોકો ઘરેથી નાહી ધોઈને યાત્રાનો ટાઈમ પોતાના ઘર આગળ કેટલા વાગે આવવાની છે તે જાણી રાખે. ભગવાન માટે કોઈને કોઈ વાનગી જાતે બનાવે, એવું નહીં કે બહારથી બજારથી લઈને ધરાવી છે, જાતે બનાવીને ફૂલ માળા અને બધું બનાવીને જાય, આરતી લઈને. ભગવાન આવે ત્યારે બધા એની, કારણ કે બધાને ખબર હતી, શાસ્ત્ર વંચાતું સંભળાતું હતું રેગ્યુલરલી. તે યુઝ ટુ અન્ડરસ્ટેન્ડ ધ ઇમ્પોર્ટન્સ, રાઈટ? તો એ આપણે કરવું જોઈએ. લાઈક ટેમ્પલ્સમાં તમે જુઓ તો પ્રભુપાદને જ્યારે ગુરુ પૂજા પહેલા લઈને આવતા હોય, બધા ટેમ્પલમાં સરસ મજાની નાની યાત્રા નીકળતી હોય, હરે કૃષ્ણનું કીર્તન કરતા કરતા. ટુ જોઈન ધેટ ઇઝ અ વેરી ગ્રેટ બ્લેસિંગ્સ. પછી નેક્સ્ટ વન ઇઝ કે okay 7, then it is 8 number is must visit a Vishnu temple at least once or twice every day, morning and evening. This is also very important. ભગવાનના મંદિરમાં જવું. હવે હું તો આટલો બધો દૂર રહું છું, મારે શું કરવું? Then we have to establish a temple like setup at our home, અને multiple times we should visit. દિવસમાં બને એટલી વાર આપણે ત્યાં આગળ જઈને દર્શન કરવા જોઈએ. All the devotees in town go every morning and evening to visit different temples. વૃંદાવનમાં તો નિયમ છે, પ્રભુપાદ એમની ઘણા બધા પુસ્તકોમાં પણ કહે છે કે દાખલા તરીકે આપણા ગૌડી વૈષ્ણવોમાં સપ્ત દેવાલય છે વૃંદાવનના. તો જે કોઈ પણ ત્યાં રહેતા હોય રેગ્યુલરલી 7 મંદિરોમાં, મેની ટાઈમ્સ તો સવારમાં એકવાર ને સાંજે એકવાર, they do visit, right? They go there and pay obeisances. This is very important. Because શાસ્ત્રમાં કીધું છે, અને આપણા આચાર્ય કહી રહ્યા છે કે મંદિરમાં જવાનું ખૂબ મહત્વ છે. 9મું પોઈન્ટ કે પ્રદક્ષિણા કરવી એટલીસ્ટ 3 વખત. ઘણા બધા ડિવોટીસ 10 વખત 15 વખત પણ કરતા હોય છે. અને ગોસ્વામીઓ તો ગોવર્ધનની પરિક્રમા કરતા હોય છે. કયા ગોસ્વામીની વાત થઈ હતી આપણે? રોજ જે ગોવર્ધન પરિક્રમા કરતા હતા, સનાતન ગોસ્વામી મહારાજ. સનાતન ગોસ્વામી મહારાજ એવરી ડે. આપણને ખબર છે કે વૃંદાવનથી કેટલું દૂર છે, મદન ટેર છે યમુનાજીની સામે, ત્યાંથી ગોવર્ધન કેટલું દૂર, ને પાછળ ગોવર્ધનની 22 કિલોમીટરની પરિક્રમા. સો હી યુઝ ટુ ડુ. એટલે આપણને પરિક્રમાનું મહત્વ જે છે, આપણે શાસ્ત્રો જેને વાંચ્યો એને જ ખબર પડે, કાં તો જેને સાંભળ્યું છે, શ્રવણમ કર્યું છે, ઈ નોઝ વેલ. અને આપણે જ્યાં અહીંયા સુધી આવ્યા છીએ તો આપણે સમજવું જોઈએ એટલીસ્ટ 3 રાઉન્ડ્સ. અને એ પણ ક્યારે? મંદિરના કમાડ ખુલ્લા હોય ત્યારે પ્રદક્ષિણા કરવાની. કમાડ બંધ છે, ભગવાન અંદર છે, ત્યારે પ્રદક્ષિણા કરવાનું નથી ઇમ્પોર્ટન્સ. જ્યારે ખુલ્લા હોય ત્યારે આપણે એમની પ્રદક્ષિણા કરવી જોઈએ, મિનિમમ 3 વખત કરવી જોઈએ. અને એ બહુ જ પ્રભાવશાળી અંગ છે સાધના ભક્તિનું. પછી 10મો પોઈન્ટ છે કે જે વિગ્રહ જે છે
એને નિયમો અને સિદ્ધાંતો પ્રમાણે, નારદ પંચરાત્ર પ્રમાણે, એમાં અમુક આપણે આજના પ્રેઝન્ટેશનમાં જોશું હજી આગળ, એ પ્રમાણે એમની સેવા કરવી. નહીં મનને ફાવે છે એ પ્રમાણે, કોઈ કે મને આ પ્રમાણે યોગ્ય લાગે છે હું આમ કરું, બીજો કે ના ના આમ નહીં આમ કરો, ના એવું નહીં. there has to be proper rules and regulation. ISKCON માં ડીટી વર્શિપ મિનિસ્ટ્રી છે, બરાબર, મિનિસ્ટ્રી એટલે એક આખું ખાતું છે, ડિપાર્ટમેન્ટ, એમાં કેટલાય લોકો લાગેલા છે, ભક્તો લાગેલા છે. સ્પેશિયલ ડીટી વર્શિપના સેમિનાર્સ ચલાવવામાં આવે છે. જ્યાં પણ નવું ટેમ્પલ ખુલે ત્યાં આગળ સ્પેશિયલ એમાં જે ડીટી વર્શિપ કરવાનો હોય એને કોર્સ કરવો અને સર્ટિફિકેટ લેવું ફરજિયાત છે. આપણને લાગે ખાલી દીક્ષામાં જ આ બધું છે કે આઈડીસી કરવો પડે અને સર્ટિફિકેટ લેવું પડે, ના. there has to be a system for everything. there has to be regulatory principles. ડીટી વર્શિપ સેમિનાર હોય છે. પર્સન, કોઈ પણ વ્યક્તિ મંદિરના વિગ્રહની સેવા, મંદિરના વિગ્રહ અને આપણા વિગ્રહમાં શું ફેર છે? મંદિરના વિગ્રહ એક જગ્યાએ એસ્ટાબ્લિશ થયેલા હોય, એને મૂવ ના કરી શકાય. દાખલા તરીકે આપણા રાધા ગોવિંદ છે એ અત્યારે ગમે ત્યાં મૂવ થઈ શકે છે, બીકોઝ એસ્ટાબ્લિશ નથી. એક વખત એમનું ટેમ્પલ બની જાય, ત્યાં આગળ એમની પ્રાણ પ્રતિષ્ઠા એક જગ્યાએ સેટ થઈ જાય, ધેન નોબડી કેન મૂવ ઇટ. અને એમની સેવા કરવા માટેની જે લાયકાત છે એમાં એક છે બ્રાહ્મણ દીક્ષા. there has to be second initiation. અને બીજું છે ડીટી વર્શિપ નું એને કોર્સ કરેલો હોવો જોઈએ, એને ટ્રેન થયેલો હોવો જોઈએ, આચમન ને બધું જ ફાવતું હોવું જોઈએ, રાઈટ. તો ડીટીની વર્શિપ એકદમ એ પ્રમાણે કરવાની, રાઈટ. તમે ઓફર કરો છો, આપણે ધામમાં જઈએ, સમજો કે કોઈએ કંઠી માળા લીધી તુલસીની, તો આપણી સિસ્ટમ તો એ છે ને કે ડાયરેક્ટ કરી લઈએ, આપણે ભગવાનને ઓફર કરીએ. તો ઓફર કરતી વખતે તમે જો ધ્યાનથી ઓબ્ઝર્વ કર્યું હોય તો પૂજારી જે છે સૌથી પહેલા એની પર ગંગાજળ જે છે ત્યાં આગળથી મૂકે, અને પછી એ રાધા રાણીના ચરણ પર કે શ્રી કૃષ્ણજીના ચરણ પર મૂકે, અને પછી આફ્ટર સમ ટાઈમ હી ટેક્સ ઇટ. ધેર ઇઝ અ પ્રોસિજર ફોર એવરીથિંગ. એવું નહીં કે તમે ડાયરેક્ટ તમે અને હાથો હાથ લે પણ નહીં તમારી પાસે, રાઈટ. તમારે મૂકવાનું ત્યાં આગળ, પછી ત્યાં આગળથી એ લઈ લે. સો આ બધું જે છે એ બહુ જ સ્ટ્રિક્ટલી ફોલો થવું જોઈએ. તમે કઈ સામાન્ય વ્યક્તિ સાથે ડીલ થોડી કરી રહ્યા છો, ત્રિભુવનના નાથ સાથે ડીલ કરી રહ્યા છો. હા, સામાન્ય વ્યક્તિ પેલા સિટીના મેયરને મળવા જાવ તો કેટલો પ્રોટોકોલ હોય છે, તો અહીંયા આગળ શ્રી કૃષ્ણને મળવા માટે કાંઈ નહીં, બધું ચાલે. લોકો આજકાલ એવું છે, આ ચાલે ભાઈ, ભગવાન તો ભાવ જોવે છે. અરે ભાઈ, ભાવ જોવે છે દેટ મીન્સ વોટ? તમારે કાંઈ સમજ, તમે તમારી મરજી પ્રમાણે એની હારે ડીલ કરશો નહીં ને, એવું નહીં કરવું જોઈએ. સો દેટ વી ડિસ્કસ 11 પોઈન્ટ કે વન મસ્ટ રેન્ડર પર્સનલ સર્વિસ ટુ ધ ડેટી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને આ બધા કરે છે ને, ચાલે, મારી કઈ જરૂર નથી, હું તો બેઠો છું શાંતિથી, ના. there is a personal service requirement. વ્યક્તિગત રીતે, અરે મારી પત્ની કરી લેશે અથવા તો આ કરી લેશે, તમે પોતે શું કરો છો? ડુ યુ રેન્ડર એની સર્વિસ? અને ડીટી લખ્યું છે, ડીટી વર્શિપ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આફ્ટર સમ ટાઈમ ઇફ વી પ્રોગ્રેસ, કૃષ્ણ કૃપાથી ઈચ્છા થાય, વી મસ્ટ રેગ્યુલરલી સર્વ ધ ડીટી. રેગ્યુલરલી, નોટ અ સિંગલ ડે ઇન ધ લાઈફ શુડ પાસ. જીવનનો એક દિવસ એવો ના જવો જોઈએ કે જ્યારે આપણે ડીટી વર્શિપ ના કરી હોય. અને ડીટી રૂપમાં ભગવાન ફોટા કરતા વધારે સેવાઓ સ્વીકારે છે. લાઈક યુ કેન ડુ અભિષેકમ, યુ કેન do so many tilak or flower offerings, so many things you could do, right? So this is very important. Personal service, personal. હું પોતે શું કરું છું ઇમ્પોર્ટન્ટ છે. Then one must sing. ગાવું જોઈએ. અરે ના ના, હું તો બહુ જ ખરાબ સિંગર છું, હું તો બાથરૂમ સિંગર છું, બાથરૂમમાં ગઈ શકું, ના ના. We must attempt. Everybody should attempt to sing. કંઈક શ્લોકો આવડવા જોઈએ, કંઈક મસ્ત ભજન આવડવું જોઈએ, આપણે જરૂર ગાવું જોઈએ ભગવાન માટે, જેવું આવડતું હોય એવું. We must sing. ધીરે ધીરે કૃષ્ણ will give સ્ટ્રેન્થ. ઘણી વાર ઇવન મને પોતાને એક્સપિરિયન્સ છે અમુક ડિવોટીનો, કે જે એમ કે મારાથી તો આ કામ થાય જ નહીં. ઇવન પ્રીચિંગ, તમે એને કહો પ્રીચિંગ, આ તો થાય જ નહીં, ને પછી ચાલુ કરે તો હા વન્ડરફુલ પ્રીચિંગ. ભજન, અરે હું તો કોઈ મારા બાપ દાદામાં કોઈએ ક્યારેય કશું ગાયું નથી કે નહીં, પણ ગાવાનું છે, એકવાર ચાલુ કરે, કૃષ્ણ શક્તિ આપે, જબરજસ્ત ગાઈ શકે. પ્રભુપાદ માત્ર 3 કે 4 વર્ષના હતા ને, એમના હાથ મૃદંગ સુધી પહોંચતા નતા. ઓકે, એક હાથ પહોંચે તો બીજો ના પહોંચે, એટલે આમ થઈને આમ જાય તો પેલી બાજુ ના જાય. ત્યારે એમના પપ્પાએ એમના ઘરે મૃદંગ શીખવાડવા માટે ભક્તને બોલાવતા હતા રેગ્યુલરલી, અને એક બાજુનું પણ આમ વગાડે ને ધમ ધમ ધમ, તો પ્રભુપાદના પપ્પા બહુ ખુશ થઈ જાય. હા, બહુ સરસ કે મારો દીકરો જે છે એ ભવિષ્યમાં ભજનો ગાશે. સો ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ. વન મસ્ટ વર્ડનો ઉપયોગ કરે છે પ્રભુપાદ. જરૂર ગાવું જોઈએ. આપણામાંના પ્રત્યેક વ્યક્તિ, જેવી રીતે પાદ પ્રભુ હમણાં સ્લોટ કાઢે છે, ઘણી વાર સ્લોટ ખાલી રહી જાય. ખાલી શેનો રહી જાય? 4-5 જણાના નામ હોવા જોઈએ લાઈનમાં કે મારે ગાવાનું છે ભગવાન માટે, રાઈટ? ધીસ ગિવ્સ અ પ્રેક્ટિસ. 25 ડીઓટી છે અહીંયા આગળ છે, બધા 16 માળા કરવા વાળા છે, રિસ્પેક્ટેબલ ડીઓટી છે. એની સાથે આપણને એની સામે ગાવા મળે. હાઉ વી કેન મિસ ધીસ ઓપોર્ચ્યુનિટી? ધેન વન મસ્ટ પરફોર્મ સંકીર્તન. સંકીર્તન કરવું જોઈએ. ક્લાસ પહેલા ચાલતું જ હોય છે. આપણા બધા જ ભાગવતમ ક્લાસ પહેલા ઇસ્કોનમાં બધે રાધા માધવ ગવાતું હોય છે, રાઈટ? અને હરે કૃષ્ણનું કીર્તન થતું હોય છે.
કીર્તન પણ એઝ નામાનિષ્ઠા પ્રભુ કહે છે, વારે વારે ટ્યુન બદલીને નાખવાની. એક ટ્યુનમાં ચાલુ કર્યું હોય, મે બી ફોર હાફ એન અવર ઇફ યુ કેન સિંગ ઇન સેમ ટ્યુન, ધેટ ઇઝ ધ બેટર થિંગ. પ્રભુ એવું કહે છે. તો રોજે રેગ્યુલરલી મસ્ટ પરફોર્મ સંકીર્તન. વન મસ્ટ ચેન્ટ, જપ કરવા જોઈએ રેગ્યુલરલી. કોઈ કે આ કીર્તન કરી લીધું ચાલશે, જપ નહીં કરીએ તો ચાલશે ના, કીર્તન કર્યું છે પણ જપના જે આપણા રાઉન્ડ છે એ તો કરવાના જ છે. પ્રાર્થનાઓ કરવી જ જોઈએ રેગ્યુલર. આપણે આપણી પ્રાર્થનાઓનો કોટા બનાવી દેવો જોઈએ, અને પોતાની દરેક જણ પોતાની પ્રાર્થના બનાવતું હોય છે, અને એ પ્રાર્થના રોજે આપણે બોલવી જોઈએ. એક તો સિદ્ધ ભક્તોની પ્રાર્થનાઓ જે આપણે બોલીએ, લાઈક કુંતી મહારાણીના જે પ્રાર્થનાઓ છે તેમાંના કોઈક શ્લોક આપણે યાદ રાખી લીધા હોય તો એ બોલીએ. અને બીજી આપણી પોતાની પ્રાર્થના હોય કે પ્રભુ મને નામે રુચિ આપો, વૈષ્ણવ સેવા આપો, વી કેન ડુ ધેટ. પછી દેન નેક્સ્ટ ઇઝ વન મસ્ટ રેસાઇટ નોટેબલ પ્રેયર્સ. નોટેબલ એટલે કે જે ભક્તોએ કરેલી પ્રાર્થનાઓ એ આપણે યાદ રાખવી જોઈએ. રોજે બોલવાનો ફાયદો શું? વી હેવ ટુ રિમેમ્બર, લાઈક બ્રહ્મ સંહિતાના શ્લોકો છે, વી શુડ રિમેમ્બર. વન મસ્ટ સ્ટેટ મહાપ્રસાદ, ટેસ્ટ મહાપ્રસાદ. કેટલું મહત્વ કીધું છે. એકચ્યુઅલી ચૈતન્ય ચરિતામૃતના તો પાના ભરેલા છે, ખાલી ડિસ્ક્રિપ્શન કે પ્રસાદમાં શું બનાવ્યું હતું ને કેવી રીતે ઓફર કરવામાં આવ્યું ને કેવી રીતે ભક્તોને આપવામાં આવ્યું ને ભક્તોએ કેટલી માત્રામાં લીધું ને એના ઉપર આખા પાના ભરેલા છે. કેટલું મહત્વ છે. આઈ થિંક ઇટ્સ એક્સેપ્ટ ગૌડી સંપ્રદાય, ઇટ ઇઝ નો વેર પીપલ અન્ડરસ્ટેન્ડ મહાપ્રસાદનું શું મહત્વ છે. ઇનફેક્ટ ઘણી વાર તો સૂચના આપવામાં આવે છે, જે લોકો પણ એડવાન્સ આગળ વધતા હોય કે બને ત્યાં સુધી ડોન્ટ ટેક એનીથિંગ અધર દેન વિચ ઇઝ નોટ ઓફર્ડ. ઇવન પાણી પણ હોય તો ભગવાનને ઓફર કરી. એટલે દર વખતે તો ક્યાંથી લાવું? તો લોકો ભગવાનને ચડાયેલા તુલસી લઈ જાય. જે અમુક વસ્તુ અમુક વાર પાણી એવું આવી જાય કે વિચ ઇઝ નોટ ઓફર્ડ, we put that tulsi which was offered to Krishna into that water and then we take that water, right? So બહુ જ મહત્વનું છે. વન મસ્ટ ડ્રિંક. એકચ્યુઅલી એકે દિવસ એવો ના જવો જોઈએ કે આપણે ભગવાનનો મહાપ્રસાદ ના લીધો હોય. એકે દિવસ એવો ના જવો જોઈએ કે આપણે ચરણામૃત ના લીધું હોય. સો વેરી ઇમ્પોર્ટન્ટ. મંદિરમાં જઈએ છીએ, નથી રાખ્યું હતું કે આપણે ડીટીસને જે સ્નાન કરાવીને રાખેલું હોય તે ચરણામૃત. ઘરમાં તમે અભિષેક કરતા હો, તમારી પાસે ડીટી હોય તે એક લોટામાં ભરીને રાખી દેવું જોઈએ. ઘરના બધા સભ્યો પહેલા એ જ ખાલી કરે, રાઈટ? ધેન યુ ટેક અધર વોટર. ઓર જેવી રીતે આપણે પહેલા વાત થઈ છે કે ઘરનું માટલું કે કંઈ પણ પાત્ર છે એમાં મિક્સ કરી દો, રાઈટ? અને ધેન આખો દિવસ જે કંઈ પણ પાણી લેશો એ ચરણામૃત છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વન મસ્ટ સ્મેલ ઇન્સેન્સ એન્ડ ફ્લાવર્સ ઓફર ટુ ડીટી. અને ભગવાનને ચડાવેલા ફૂલ તમે રાત્રે ઉતારતા હો, આપણે જરૂર સૂંઘવા જોઈએ. મસ્ટ. બધે જ મસ્ટ શબ્દોનો ઉપયોગ છે, બરાબર? એટલે કાંઈ એસ્કેપ નથી. ડીટીના ચરણ કમલને હંમેશા સ્પર્શ કરવો જોઈએ. વન મસ્ટ સી ડીટી વિથ ગ્રેટ ડિવોશન. ત્યાંથી આપણે શરૂઆત કરી હતી ઓલરેડી. અને ધેન વન શુડ રિમેમ્બર ધ ડીટી. આ એક બહુ મહત્વનું છે. સ્મરણ કરવું જોઈએ વિગ્રહનું હંમેશા. દાખલા તરીકે સવારે આજે શૃંગાર આરતી કરી. શૃંગાર આરતીમાં શ્રી રાધા ગોવિંદ હતા. સરસ પિંક કલરનો ગુલાબી પોશાક પહેરાયો હતો, ગળામાં એ જ કલરના મોતીવાળી માળા અને બેબી સાથે બ્લુ કલરના મોતી હતા. વી શુડ રિમેમ્બર ઇટ. સ્મરણમ, રાઈટ? સ્મરણમ બહુ જ પ્રભાવશાળી અંગ છે. અને જ્યારે બોલીએ ત્યારે તો શ્રવણમ, કીર્તનમ અને સ્મરણમ તને સાથે થઈ જાય છે. એટલે જે લોકો પ્રીચ કરે છે તે લોકોને તેનો એક ફાયદો મળે છે કે એમનું ત્રણ થાય છે. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ડીટી ઉપર ધ્યાન કરવું જોઈએ, વિગ્રહ ઉપર, ભગવાનના ચરણથી ચાલુ કરવાનું, રાઈટ? ચરણથી ઉપર જવાનું. આપણને બધાને ખબર છે. આપણે સવારના મંગલા આરતીમાં જોશું તો રાધા ગોવિંદના ચરણથી શરૂઆત થાય છે અને પછી ધીમે ધીમે આપણના મુખ કમળ સુધી લઈ જવામાં આવે છે. રેન્ડર સમ વોલન્ટરી સર્વિસ. કંઈક ની કંઈક સેવા કરવી જ જોઈએ. આપણા જીવનનો એકે દિવસ એવો ના જવો જોઈએ કે ત્યારે કોઈ સેવા ના કરી હોય. આપણે કંઈક સેવા, તન મન ધનથી કોઈક ને કોઈક એક સેવા. આપણે રાત્રે સૂતા પહેલા નહીં, ઘણા લોકો એકાઉન્ટ આજે કેટલા કમાયા અથવા તો આજે કેટલા ખર્ચ્યા, એમાં મારું એકાઉન્ટ હોવું જોઈએ કે આજે મેં શું સેવા કરી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધેન વન શુડ થિંક ઓફ ધ લોર્ડ એઝ વન્સ ફ્રેન્ડ. સાખ્ય ભાવમાં. ધેન વન શુડ ઓફર એવરીથિંગ ટુ ધ લોર્ડ. જે કંઈ પણ કમાઈએ, ઘરમાં જે કંઈ પણ પૈસા આવે પહેલા ભગવાનને. દાખલા તરીકે પતિ પૈસા લાવે અને પત્નીને આપવાનો હોય ઘર ખર્ચ માટે, પહેલા ભગવાન પાસે મૂકવા જોઈએ. ભગવાનને ઓફર કર્યા પછી પત્ની ભગવાન પાસેથી લઈ લે. પેલું નહીં કે હસબન્ડે આવીને વાઈફને આપ્યા છે એટલે ભાઈ તું આ ખર્ચા માટે કરજે. નો, ધેર શુડ નોટ બી ધ પ્રેક્ટિસ. ઘરમાં નવી વસ્તુ આવી છે, નવા કપડા આવ્યા છે, ફર્સ્ટ ઇટ ઇઝ ઓફર્ડ વન નાઇટ, ઇટ વિલ સ્ટે વિથ કૃષ્ણ, દેન ઇટ વિલ બી યુઝડ. બહુ મહત્વ છે. આખી કોન્શિયસનેસ ચેન્જ થઈ જાય છે. પછી આપણે કપડું પહેરીએ છીએ, કપડું શું છે? કૃષ્ણનો પ્રસાદ છે, હે ને? વન શુડ ઓફર અ ફેવરિટ આર્ટિકલ. જે કંઈ પણ જે સૌથી વધારે, દાખલા તરીકે કોઈને ગાજરનો હલવો ભાવે તો એ પહેલા જ કૃષ્ણને ધરાવવો જોઈએ. ખાસ કરીને કૃષ્ણ માટે બનાવવો જોઈએ. તો શું થશે? મારું એ હલવા સાથેનું એટેચમેન્ટ ઓછું થશે. વન શુડ ટેક ઓલ કાઇન્ડ ઓફ રિસ્ક એન્ડ પરફોર્મ ઓલ એન્ડેવર્સ ફોર કૃષ્ણાસ બેનિફિટ.
કંઈ પણ જોખમ લઈ લેવું જોઈએ કૃષ્ણની સેવા માટે. લોકો ઘણી વાર તો છે ને આગળ નથી આવતા ભક્તિમાં. કેમ? તો કે પતિ નથી માનતા, પત્ની નથી માનતી, અથવા તો પતિ પત્ની બંને ઓકે છે, સાસુ સસરા નથી માનતા. સાસુ સસરા માને છે તો કે પડોશીને પ્રોબ્લેમ છે, પડોશીને નહીં તો કે સમાજને પ્રોબ્લેમ છે. અહીંયા આગળ લખ્યું છે કોઈ પણ જોખમ લઈ લેવાના. રાઈટ? જોખમ લેવું એટલે એવું નહીં કે બધાની સાથે લડાઈમાં ઉતરવું, બટ એટ ધ સેમ ટાઈમ બિલકુલ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું કે હું મારી ભક્તિમય સેવા છોડીશ. રાઈટ? પ્રેમથી બીજા હેન્ડલ કરવાના, બટ આપણે બહુ જ કૃષ્ણની સેવા માટે અડગ રહેવાનું. ઇન એવરી કન્ડિશન વન શુડ બી સરેન્ડર સાઉન્ડ. શરણાગતિના 6 સિદ્ધાંતો છે. સતત યાદ રાખવાનો પ્રયત્ન કરવો અને શરણાગત થવાનો પ્રયત્ન કરવો. તુલસીજીને પાણી આ તો આપણે આવે જ છે રેગ્યુલર. શ્રીમદ ભાગવતમનું શ્રવણમ પણ આવે છે. મથુરા, વૃંદાવન, દ્વારકામાં રહેવું. અરે હું તો કેવી રીતે રહી શકું? એક ભક્ત આજે જ મને કહેતા હતા કે તમે ધામમાં ના રહેતા હો પણ ધામ ભાવમાં રહેવું જોઈએ, પુરાજી ભાવમાં. વી શુડ થિંક ઇન અ ડે હાઉ મેની ટાઈમ્સ આઈ થિંક કે હું ભગવાનની શરણાગતિમાં છું, હું ભગવાનની સેવા કરવા માંગુ છું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઇફ વી આર નોટ ધેટ ફિઝિકલી, એટલીસ્ટ મેન્ટલી વી ટ્રાય ટુ બી ઇન ધ ધામ. ધામનું ખૂબ મહત્વ છે, ધામની રજનું. એવું કે 48 કલાકમાં વ્યક્તિની ચેતનામાં પરિવર્તન આવે છે. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ધેન વેર વી વન શુડ ઓફર સર્વિસીસ ટુ વૈષ્ણવા. ભક્તોની સેવા કરવી. આપણને ખબર નથી પડતી કે ભગવાનને કેવી રીતે કરવું, પણ ભક્તો જે ભગવાનની સેવામાં લાગેલા છે, પોતાનું જીવન જેમને સમર્પિત કરી દીધું છે, એમની સેવા કરીએ તો કૃષ્ણ વિલ બી વેરી હેપી. રાઈટ? તો એમની સેવા કરવી જોઈએ. પોતાની જેટલી શક્તિ હોય તે પ્રમાણે ભક્તિમય સેવા કરવી જ જોઈએ. ના મારી તો શક્તિ હોય તો હું ઇન્દ્રિય તૃપ્તિમાં ઉપયોગ કરું, ના એવું નહીં. આઈ શુડ યુઝ ઇટ ફોર કૃષ્ણ. કાર્તિક હમણાં આવશે, હવે આવે છે કાર્તિક, દામોદર માસ. આપણે સ્પેશિયલ તૈયારીઓ કરવી જોઈએ, સ્પેશિયલ તૈયારીઓ. હવે અહીંયા સુધી આવ્યા છીએ અને છતાંય ના કરીએ તો અયોગ્ય છે. સ્પેશિયલ તૈયારીઓ કે કાર્તિકમાં હું શું કરીશ, કાર્તિકમાં હું કયું વ્રત લઈશ, કેટલી એક્સ્ટ્રા માળા કરીશ, હું કયા ધામમાં દર્શન કરવા જઈશ, ડિવોટીઝની કેવી રીતે સેવા કરીશ. રાઈટ? કયા જેને કહેવાય કે પવિત્ર નદીમાં સ્નાન કરીશ, કેટલું ડોનેશન આપીશ. હા, બધું જ. એક ભક્ત મને કહેતા હતા કે હમણાં ઊંઘમાં સપનું આવ્યું કે મારું મૃત્યુ થઈ રહ્યું છે, કે એટલે આમ જસ્ટ હું શરીર છોડી રહ્યું છું, અને પછી અચાનક લાઈટ થઈ. અરે યાર, કે મારું દર 31 તારીખનું ડોનેશન હોય છે, આ વખતે ડોનેશન થઈ ગયું છે. કે તો કે પાછો કે જીવ બહારથી અંદર આવ્યો કે શરીરમાં. પછી કે અંદર આવીને મારી પત્ની બોલાવીને અને કીધું કે મેં જો હમણાં જ ડોનેશન કરી દીધું છે, કે આપણું આ મહિનાનું ડોનેશન થઈ ગયું છે. પછી પાછો જીવ બહાર નીકળે. કેન યુ ઇમેજિન કેટલું એનું કમિટમેન્ટ છે કે મારું આ તારીખનું ડોનેશન છે, આ તારીખનું જવું જ જોઈએ. એટલે લાઈક ધેટ. એટલે એવરીબડી જે કંઈ પણ આપણું શ્રેષ્ઠ પોસિબલ હોય તે આપણે સેવા કરવી જોઈએ. પછી કે જન્માષ્ટમી હવે આવી રહી છે, સ્પેશિયલ સેવા અત્યારથી જ નક્કી કરવાનું કે હું શું સેવા કરીશ. ઉપવાસ તો કરવાનો જ છું, પછી હું અભિષેક કરીશ, પછી હું જપ એક્સ્ટ્રા કરીશ, હું આ કૃષ્ણજીની જન્મની લીલાને વાંચીશ, ઘરના બધા ભક્તો બધા સાથે બેસીને મેં કીર્તન કરશું, આ સેવા કરશું, આ ડોનેશન આપશું, વોટ સેવા. લાઈક કલશ સેવા છે, પ્રભુએ કલશ સેવા રાખી છે. આ વખતે પ્રભુ કહેતા હતા મિટિંગમાં કે સુવર્ણ કલશ અને રજત કલશ જે છે એની સાથે લાઈફ મેમ્બરશીપ આપવાના છે. પણ કે હું એનાઉન્સ નથી કરતો, કારણ કે આ સ્કીમ દર વખતે નથી રાખવાનો. સો વી કેન પ્લાન, યુ નો. એમાં કલશ પણ આવે છે, આઈ મીન આખો સિલ્વર કે ગોલ્ડ કલશ છે, અને સાથે વી હેવ ધીસ બેનિફિટ, વી શુડ ડુ. એટલે નક્કી કરવું છે. એડવાન્સમાંથી નહીં કરીએ તો કશું નહીં થાય. અહીંયા આગળ લખ્યું છે કે સ્પેશિયલ સર્વિસ જે કંઈ પણ કરીએ એ બહુ ધ્યાનથી કરવું જોઈએ. અને ભાગવતમ ભક્તોની સાથે, બીજા આઉટસાઇડર સાથે નહીં, ભક્તોની સાથે ભાગવતમના અધ્યયનનો ફાયદો આનંદ લેવો જોઈએ. રાઈટ? નહીં તો ઘણી વાર એવું હોય કે ગમે તેની સાથે બેસીને તમે કરો, ઇટ ઇઝ નોટ સફિશિયન્ટ. એટલે તો કેટલા બધા ક્લાસ પ્રભુએ ચાલુ કર્યા છે. કોઈ કે 7 વાગે ના પાવે તો કે 8 વાગે ઇંગ્લિશમાં આવી જાઓ. રાઈટ? હિન્દી પણ ચાલે છે. વન શુડ એસોસિએટ વિથ ડિવોટીઝ હુ આર કન્સિડર્ડ મોર એડવાન્સ. આ તો હોવું જ જોઈએ. આપણે સામાન્ય બધા ભક્તો સાથે કનેક્ટ થતા હોઈએ, પણ આપણી સાથે એડવાન્સ જે હોય એની સાથે પણ આપણો હંમેશા એક જેને કહેવાય કે ગાઈડિંગ ડિવોટી સાથેનો આપણો ટચ હોવો જોઈએ, કે જે આપણને જેને કહેવાય ને કે એક માઇલસ્ટોનની જેમ લાગે કે આપણે એના જેમ સેવા કરવી છે. ભલે એ સંન્યાસી હોય અથવા એ બ્રહ્મચારી હોય, પણ ઇફ હી ઇઝ અહેડ ધેન અસ, હી હેઝ ડેડિકેટેડ હિઝ લાઈફ, દેન એને જોઈને આપણને એમ થાય કે નહીં, આઈ વોન્ટ ટુ ઓફર માય કમ્પ્લીટ લાઈફ ટુ કૃષ્ણ. અને ભગવાનનું નામ લેવું
અને મથુરામાં રહેવું. એટલે મથુરા અને મથુરા ભાવ આપણે આપણી જાતને તૈયાર કરીએ તો રહી શકીએ ને. અને ધીરે ધીરે વી હેવ ટુ પ્રિપેર અવર કોન્શિયસનેસ. તો ધીસ ઇઝ વોટ ઇટ વોઝ. અને કારણ કે આ જરૂરી છે આગળના એના માટે. સો વીલ સ્ટાર્ટ ધ નેક્સ્ટ વન ઓલ્સો. હરી બોલ. ખૂબ સરસ. ઘણા બધા લોકોએ લખ્યું છે, સરસ ગાયું છે પોતાની. ઓકે, સો વી કમ ટુ સેક્શન 7. ઓકે, સેક્શન 7 માં સૌથી પહેલા અપરાધ આવે છે. તો લેટેસ્ટ ટેક અપરાધ. અપરાધ વિશે જાણી લેવું જરૂરી છે. હા જિગ્નેશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ક્વેશ્ચન છે તો છેલ્લે પૂછું ને, પૂછી લ્યો ને આને પ્રભુ. રિલેટેડ. અચ્છા, આમાં જે પોઈન્ટ એક એવો હતો તૃષ્ણ, કે પોતાને પ્રિય એવી વસ્તુ અર્પણ કરવી. તો આમાં પોતાને એટલે આપણને પ્રિય એવી કૃષ્ણને અર્પણ કરવી, તો આપણે જોડાઈ ગયા ને. મને ભાવે તો હું કૃષ્ણને, મને પીઝા ભાવે તો કૃષ્ણને પીઝા અર્પણ કરું, કે પછી આપણને ભાવે એ કૃષ્ણને અર્પણ કર્યા વગર ના ખાવું, આ રીતના સમજવું. બંને બંને આમ તો આપણે એવું વિચારતા હોય કે ભગવાનને શું ભાવે છે મોસ્ટ, જે ભગવાનના મહાન ભક્તો એ ભજનોમાં અમુક વ્યંજનોનું છે, બરાબર, ચૈતન્ય ચરિતામૃત ભગવાનને આ ભાગ, તો આપણે આ બનાવવું જોઈએ. તમને કંઈક વધારે પ્રકાશ પાડશો? હા, નહીં, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે પ્રભુ. પહેલી તો વાત એ કે આપણે બધા ભૌતિક શરીરમાં છીએ, એટલે આપણા એટેચમેન્ટ તુરંત છૂટતા નથી. દરેક વ્યક્તિએ પૂર્વ જીવન જેવી રીતે જીવ્યું. ઇવન બાળપણમાં સમજો કે કોઈને આદત હોય, પર્સનલી લાઈક બાળપણમાં પેલું ટોપરું કાઢી અને એની સાથે ગોળ ખાતા, તો એનું બહુ આમ એક એટેચમેન્ટ, બરાબર. તો એ એટેચમેન્ટ જલ્દી જાય નહીં. તો પહેલા કેમ કે ભાઈ ટોપરું ને ગોળ પહેલા ભગવાનને આપી દો અને પછી આપણે ખાઈએ. એટલે ધેટ વે ઓલ્સો આપણે આપણા માટે બનાવીએ છીએ એવી ભાવના જે છે ધીરે ધીરે ઓછી થતી જાય કે એ કૃષ્ણ માટે છે. તો દેટ ઇઝ વન પાર્ટ. અને સેકન્ડ, ઇટ ઇઝ નોટ ઓનલી ફૂડ, વસ્તુઓ પણ જે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હોય. દાખલા તરીકે મ્યુઝિક સિસ્ટમ છે, કે ઇવન ત્યાં સુધી મે બી આઈ એમ ટેકિંગ સમ લિબર્ટી, કે જે ઇન્સ્ટ્રુમેન્ટ ભગવાન માટે ઉપયોગ કરતા હોઈએ, તે મોબાઈલ કે લેપટોપ, કે જે શ્રેષ્ઠ હું ભગવાન માટે લાવીશ. ભલે હું મારા માટે થોડી બચત કરીશ, મારા પર્સનલ ખર્ચમાં હું કંઈક થોડી કાપ મૂકું, પણ ભગવાન માટે, લાઈક આઈ લર્ન ધીસ ફ્રોમ નામનિષ્ઠ પ્રભુ, કે અમે ફર્સ્ટ ટાઈમ ત્યાં વૃંદાવન યાત્રાએ ગયા હતા. તો ઓછા 20-25 ડિવોટી હતા, પણ એમને યાત્રા માટે સ્પેશિયલ યુએસ થી ઇમ્પોર્ટ કરીને પેલું સ્પીકર લાયા હતા, કે સૌથી લાઇટમાં લાઇટ અને સૌથી વધારે અવાજ ફેંકે એવું. તો કે કેટલું બધું, ઇટ વોઝ વેરી કોસ્ટલી. ને એ ટાઈમે તો મંદિરની સિચ્યુએશન વોઝ વેરી ટાઈટ, વેરી વેરી ટાઈટ એમ. અને નો બડી પણ એ કે નહીં નહીં, કૃષ્ણ માટે કરવું છે તો આઈ વોન્ટ ટુ ડુ ઇટ બેસ્ટ, રાઈટ, લાઈક ધેટ. તો આપણે પણ જે કંઈ પણ આપણો ખર્ચામાંથી, લાઈક કપડાં લાવવા હોય ભગવાન માટે, વી બાય ધ બેસ્ટ ઓફ ધ બેસ્ટ. હવે મારા માટે હું લાવું તો હંમેશા એમ જોઉં કે આ સારામાં સારું બ્રાન્ડેડ વસ્તુ લાવું, તો પછી ભગવાન માટે કેમ? એટલે આપણું જે હોય એમાંથી પણ કાપ મૂકીને ભગવાન માટે જે કરીએ, લાઈક ફળ લેવા જતા જોઈએ, તો ભગવાનને ધરાવવાના હું શ્રેષ્ઠ ફળ લાવીશ. એટલીસ્ટ જે ભગવાનને આપવાનું છે તે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લાવીશ. કપૂર લેવા જઈએ આપણે, કપૂર આરતીનું કપૂર ઘણા બધા ટાઈપના આવે છે, વચ્ચેથી હોલો આવે છે, આખા પેલા ઠોસ આવે છે. યુ હેવ ટુ સી ને કે બેસ્ટ કયું છે. અગરબત્તી, વોટ ઇઝ ધ બેસ્ટ આઈ કેન ઓફર, રાઈટ. સો લાઈક ધેટ, સારામાં સારું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે છે એ ભગવાનને આપણે આપવાનો પ્રયત્ન કરીએ. અને આપણને પણ જે શ્રેષ્ઠ લાગતું હોય, દાખલા તરીકે ખાવાનું, હજી આપણા મારી વૃત્તિ એટલી ઓછી નથી થઈ, તો એ વસ્તુ જે છે એ બનાવવાથી ચાલુ કરીને ઓફર કરવા સુધી આઈ એમ ડુઈંગ ઇટ ફોર કૃષ્ણ. અને ઓફર કરીને આવે તો પણ આઈ એમ ટેકિંગ ઇટ નોટ કે મારી બહુ જ પ્રિય વસ્તુ છે, એ સેકન્ડરી પોઈન્ટ છે, પહેલું તો કૃષ્ણ પ્રસાદ છે. એવું દર વખતે હું વિચારીશ તો મારી ગ્રંથિ એમાંથી છૂટશે. પછી એક દિવસ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ એ ઓછું થઈ જશે કે આ મારી બહુ જ ભાવતી વસ્તુ છે, બીકોઝ ઇટ ઇઝ અ કૃષ્ણાસ પ્રસાદ, ધેન આઈ એમ ટેકિંગ, રાઈટ. સો બંને રીતે આઈડિયા બરાબર છે પ્રભુ. અને મેઇન વાત છે કે આપણા ખર્ચ જે છે, મોટા ભાગનો ખર્ચ કૃષ્ણજીની સેવા માટે જે કંઈ પણ હોય એમાં વધારે થવો જોઈએ, ધીરે ધીરે વધવો જોઈએ, રાઈટ. નહીં કે આપણે આપણા જ એના માટે વાપરતા રહીએ. એટલે અત્યારે તો શું છે કે લાઈક ડેટા, લોકોને ડેટા બહુ વપરાતો હોય, અને તમે વાતો કરવામાં અથવા તો બીજી બધી યુટ્યુબ કે વોટ્સએપમાં કે ફેસબુકમાં ડેટા બહુ જાય ચાલે, પણ કે ક્લાસ ભરવા હોય તો કે ડેટા બહુ લિમિટેડ છે. સો વી હેવ ટુ સી કે ક્યાં મારે ઇન્વેસ્ટ કરવું છે. બેસ્ટ અને મેક્સિમમ શુડ બી ગોન ટુ કૃષ્ણ, અને ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો લાઈક ધેટ, આઈ હોપ ટુ સમ એક્સટેન્ટ વી હેવ કવર્ડ ઇટ. હરે કૃષ્ણ પ્રભુજી. ક્લિયર, થેન્ક યુ. ઇવન રૂપ ગોસ્વામી મહારાજ પણ એમનો ધનનો
50% part he gives for Krishna consciousness. Right? Yes, પ્રભુ બોલો કીર્તિકુમાર પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. એટલે પ્રભુજી અભિષેક કરેલું પાણી હોય તો બધા જ પાણી ભરેલા પાત્રમાં થોડું થોડું નાખીને પછી પ્રસાદ એમાંથી બનાવીને પાછું પ્રભુજી ધરાય ને પ્રભુજી એવી રીતે? ના, ફરીથી ના ધરાવાય. અચ્છા, હા. ના એટલે તમે જે ધરાવતા હો ને એ હમ. જગ્યા અલગ હોવી જોઈએ. આ તો પ્રસાદ હા. લેવા માટે છે. અચ્છા, તમે હા પ્રસાદ ના એટલે અભિષેક માટેનું જે પાણી છે પછી બધું પાણી પવિત્ર કરવા માટે થોડું થોડું એડ કરતા હોય તો પછી એ પાણીનો આપણે યુઝ કરી શકીએ પ્રસાદ બનાવવા કે ના કરી શકીએ? મારો પ્રશ્ન. નો વી શુડ નોટ. અચ્છા. એક વખત ઓફર થયેલી જે છે એનો ઉપયોગ ના કરી શકાય. એટલે દાખલા તરીકે ઘરમાં એક તમારું કેન્ટ છે તમારું અને બીજું નીચે એક માટલું છે. માટલામાંથી તમે પાણી જે છે એ પીવા માટે લેતા હો તો માટલામાં નાખી શકાય. કેન્ટનું જે પાણી છે એ તમારે બીજું ખાવાનું બનાવવા માટે કે ભગવાનને ઓફર કરવા માટે ઉપયોગમાં લઈ શકો. રાઈટ? અથવા નળમાંથી જે પાણી આવતું હોય તે તમારે ફ્રેશ જ ઉપયોગ કરવો જોઈએ. એટલે બધામાં નહીં નાખવાનું, ખાલી આપણે જે ઉપયોગ કરતા હોય તેમાં જ નાખવાનું. રી ઓફર નહીં થાય ભગવાનને એની જ વસ્તુ. ઓકે, સો હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હું એક ક્વેશ્ચન છે પૂછી લઉં. બોલો બોલો. આપણે ડીટી સામે જમી ન શકાય તો ડીટી સામે પાણી કે ચરણામૃત કે એ કઈ પી શકાય કે પી પણ ન શકાય? હા, ચરણામૃત તો લેવાય છે કારણ કે એ ભગવાનને ઓફર કરેલી વસ્તુ છે ને આપણે ભગવાનના સન્માન તરીકે લઈએ છીએ. એટલે આપણે ચરણામૃત તો લઈ જ શકીએ. અને સવારે ગુરુ પૂજા વખતે પણ ચરણામૃત મળતું જ હોય છે ભગવાનની સામે. હરે કૃષ્ણ પ્રભુજી. હોય છે. ઓનલી થિંગ કે મેં જોયું છે કે જનરલી મંદિરમાં પણ જમાડતા હોય છે. જ્યારે ભગવાનને ઊંઘાડી દે કે કમળ બંધ કરી દે ને પછી જમાડતા હોય છે. પછી મંદિરમાં પણ હોય છે. મંદિરમાં તો બધી એ રીતે ઓલ્ટર આગળ બેસીને જ અમે જમેલા છીએ. પણ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બોલો. લાસ્ટ ટાઈમ જયારે આપણી બલદેવ પૂર્ણિમા હતી ને ત્યારે પંચામૃત લેવાનું હતું ને ત્યારે મને અમારા જે ગુરુમાં હતા ને એમણે ના પાડી કે ભગવાનના જે વિગ્રહ હોય ને એમની પાસે પ્રસાદ નહીં લેવાનો ને પંચામૃત પણ નહીં લેવાનું. એમનાથી પછી મેં વાટકામાં દૂર લઈને પછી અમે દૂર જઈને પંચામૃત પીધું. અચ્છા. પંચામૃત લેવાની ના પાડે છે. એટલે પ્રભુ અમે તો અહીંયા દર મંદિરમાં લઈએ છીએ. એટલે જ મને થોડું કૃષ્ણ બલરામ ટેમ્પલ છે ને ત્યાં પણ આપણે લઈએ છીએ ચરણામૃત. હા, ત્યાં આગળ એ લોકો છે ને પેલી સાઈડમાં નથી પેલી પક્ષી, ત્યાં આગળ એ લોકો રાખે છે અને હોય જ છે. અને દરેક મંદિરમાં એની સાથે હાથ ધોવાની પણ વ્યવસ્થા હોય છે. એટલે એ લોકો એક ડીઓટી હોય એ ચરણામૃત આપતો હોય, બીજો ડીઓટી ઝાડીથી હાથ ધોવા માટે પાણીની નીચે પાત્ર પણ હોય છે. એટલે મે બી એ સાઈડમાં હોય છે, એક્ઝેક્ટ સામે નથી હોતું, પણ મંદિર તો ખુલ્લું હોય છે એ વખતે ભગવાનનું. એટલે હા, માયાપુરમાં એક્ઝેક્ટ સામે દૂર હોય છે પણ ભગવાનની સામે હોય છે. યસ, એક્ઝેક્ટ સામે પંચતત્વ જે છે એની એક્ઝેક્ટ સામે. પણ એ ડિસ્ટન્સ કેટલું બધું મોટું ખબર છે? જબરદસ્ત મોટું ડિસ્ટન્સ. પણ ઇટ ઇઝ હેપનિંગ. એટલે એનીવે થોડુંક નારદ પંચરાત્ર વાંચવું સમજવું પડશે. દેન જે રીતે તમે કહો છો, ઇફ ઇટ ઇઝ ટોલ્ડ બાય લોકનાથ સ્વામી મહારાજ, ધેર મસ્ટ બી હી મસ્ટ હેવ રેડ સમથિંગ. પણ મંદિરમાં સાઈડમાં તો ચાલુ હોય છે. એ તો અહીંયા આગળ પણ બરોડા ટેમ્પલમાં પણ મેં જોયું છે અને બીજા જેવી રીતે જિગ્નેશ પ્રભુએ કીધું વૃંદાવન ટેમ્પલમાં ઓર માયાપુરમાં પણ હોય છે. પ્રભુજી અહીં વિદ્યાનગરમાં પણ એ રીતે જ છે. પહેલા તુલસીજી આવે, પછી આપણે સ્ટેર થોડુંક એટલે 2-3 પગથિયા ચડીએ અને જેવું એન્ટર થઈએ મેઇન મંદિરના પેલામાં તો ત્યાં સાઈડમાં જ એક પથ્થર એ રીતનો મૂક્યો છે. એના ઉપર એ ચરણામૃત અને બાજુમાં એક પાત્રમાં પાણી એ રીતે મૂકી રાખ્યું હોય છે લોકોએ. એટલે જતા આવતા બધા ત્યાંથી જ લેતા જ હોય છે. હા, એક્ઝેક્ટ ઇન ફ્રન્ટ ઓફ ડીટી નથી હોતું. ઇફ યુ હેવ માર્ક એક્ઝેક્ટ નહીં હોય, આમ થોડુંક સાઈડમાં હોય છે. હા, થોડુંક સાઈડમાં હોય છે. પણ હવે અગેન ડેટી હોય ને એમની સામે લઈએ છીએ, એ પોઈન્ટ તો રહે જ છે. એનીવે થોડુંક ક્લેરિફાય કરશું. કોઈ નારદ પંચરાત્ર એટલે કે ડીટી વર્સિપનો જેને કોર્સ કર્યો એની પાસે. અને અત્યારે તો પાર્ક કરી દઈએ. અને કેટલા વાગ્યા છે? 6:43. શરૂઆત તો કરી દઈએ અપરાધોની. પછી અપરાધો રોજ કરતા જ હોઈએ છે, પછી બાકીનું પછી જોઈએ. હે ને? મે બી 7 મિનિટ્સ. અને આજે થોડીક ચર્ચા ઓપન બુક એસેસમેન્ટ માટે કરવી છે, એટલે એના માટે 5 મિનિટ જોઈશે. ઓકે, તો 32 અપરાધોનું લિસ્ટ છે. હે ભગવાન, 32. ઓકે, ચાલો, કઈ નહીં, સમજીશું તો નહીં કરીએ ને.
અને ડરવાની જરૂર નથી. તો ભગવાનની સેવાના 10 અપરાધ. મંદિરમાં જઈએ ને તો પાલખીમાં બેસીને, કારમાં બેસીને ના જવું જોઈએ. અરે મંદિર તો મારા ઘરથી 15 કિલોમીટર દૂર છે, કેવી રીતે એવી રીતે જવાય? હા, પણ મંદિરમાં છેક સુધી નહીં લઈ જવાનું, બને એટલું દૂર મૂકવાનું અને ત્યાંથી ચાલતા જવાનું. ઇનફેક્ટ ત્યાં સુધી લખેલું હતું કે જૂતા પહેરીને નહીં જવાનું. આપણે તો છેક લઈ જઈએ, છેક જ્યાં આગળ પેલું પગથિયું આવતું હોય ને છેલ્લું, ત્યાં આગળ કે ઉતરીને સીધો પગ એમાં જ જવો જોઈએ. રાઈટ. પણ આ બધું જ્યાં સુધી આપણે સાંભળીએ નહીં, વાંચીએ નહીં, ત્યાં સુધી ખબર ના પડે કે બને તેટલા દૂર કાઢીને ખુલ્લા પગે જવું જોઈએ. અને વારે વારે વાંચવું જોઈએ. લાઈક આપણે અત્યારે વાંચ્યું, સાંભળ્યું, પછી પાછું એને પ્રેક્ટિસમાં ના મૂકીએ તો ભૂલી જવાય. પણ જેવી રીતે ઘરમાં આવીએ તો ઘરમાં કેવી રીતે જૂતા આપણે બહાર મૂકીએ છીએ અને પછી આવે છે, તો ભગવાન પાસે તો ઇનફેક્ટ એઝ ફાર એઝ પોસિબલ. અને આપણું વ્હીકલ હોય તો વ્હીકલ બને એટલું દૂર પાર્ક કરવું જોઈએ. અને બધા ઉત્સવોમાં ભગવાનની ખુશી માટે ભાગ લેવો જોઈએ. લાઈક જન્માષ્ટમી છે અને રથયાત્રા છે, ફોર ધ પ્લેઝર ઓફ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ધ ગોડહેડ. કોઈ કહે કે ચાલે હું તો ઘરે રોજ 4 નિયમોનું પાલન કરું છું, માળા કરું છું. નહીં, ચોક્કસ ઉત્સવોનું પાલન કરવું જોઈએ. અગર સાધના ભક્તિમાં આગળ જવું હોય તો, નહીં તો એ અપરાધ થઈ જાય છે. અગર જો આપણે એ ન કરીએ તો ઇટ ઇઝ એન ઓફેન્સ. હે ને? એટલે દરેક ઉત્સવમાં કોઈને કોઈ રીતે આપણે ભાગ લેવો જોઈએ. એકચ્યુઅલી તો પ્રભુ કહેતા હતા કે માયાપુરમાં અત્યારે કેલેન્ડરના 365 માંથી કંઈક 240 દિવસ અલગ અલગ ઉત્સવો છે. રોજ તમે જુઓ તો કંઈક અલગ, કંઈક નું કંઈક હોય. તો કે ટીઓવીપી જ્યાં સુધી તૈયાર થશે તો કે બાકીના 125 દિવસ પણ ભરી દેશું કે. અને એવરી ડે વિલ બી અ ફેસ્ટિવલ. તો વી શુડ નો વોટ ઇઝ ધ ફેસ્ટિવલ. કયો ફેસ્ટિવલ છે ભાઈ? તિરોભાવ દિવસ છે કોઈ મહાન વ્યક્તિનો, અને સમજો કે હમણાં બલરામ જયંતિ હતી તો હાફ ડે આપણે ઉપવાસ રાખવાનો છે. વી મસ્ટ નો ધેટ. રાઈટ? ના કરીએ તો એ યોગ્ય નથી, અપરાધ જેવું ગણાય. જો આપણે કરતા હોઈએ તો, જો પ્રોપરલી આપણે ફોલો કરતા હોઈએ તો આપણે એને જાણવું જ જોઈએ. તો એના માટે શું વ્યવહાર કરવો જોઈએ? આપણે વ્યવસ્થિત કેલેન્ડર, વર્ષની શરૂઆત થાય જેમાં માર્ક કરેલું હોય કેલેન્ડર લઈને ઘરે. હાર્ડ કોપી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ભલે ગમે તેટલા આપણે એડવાન્સ થઈ ગયા હોઈએ, હું તો મોબાઈલમાં જોઈ લઉં છું ને મને તો ઇન્ટરનેટ પર ખબર પડી જાય ને. નો, વી મસ્ટ હેવ અ પ્રોપર કેલેન્ડર એટ હોમ. લોકોને ભલે એવું લાગે કે આ લટકણિયા તો કે જતા રહ્યા, હવે જમાનો, તમે કઈ દુનિયામાં જીવો છો? ભાઈ અમે હજી એ જ દુનિયામાં જીવીએ છીએ. બરાબર? આપણા માટે બહુ મહત્વનું છે. ઘરનો નાનો છોકરો બી જોવે કે પપ્પા જો દિવસમાં ઘણી વાર અઠવાડિયામાં 2-3 વખત પપ્પા ધ્યાનથી કેલેન્ડર જોતા હોય છે. નવો મહિનો ચાલુ થાય જોતા હોય છે, 11 ક્યારે છે, ઉત્સવ ક્યારે છે, એને પણ ખબર પડે. પછી તમે જુઓ તમને આનંદ થાય. ઘણી વાર એ પોતે જઈને પણ જોતો હોય. હવે જો આ આવે છે, આનો તિરોભાવ દિવસ છે અથવા આમ છે તેમ છે, જો પ્રભુપાદનો હવે વ્યાસ પૂજાનો દિવસ આવે છે, આપણને ધેન વી આર ગિવિંગ હિમ સમથિંગ. આપણે પૈસા મૂકીને જવાના તો કેટલું, એને આ આપીને ગયા કે હા જો આ તિથિઓ કેવી રીતે ઉત્સવ, જીવન આખું તહેવારમય ઉત્સવમય કેવી રીતે બનાવવું, ફોર ધ પ્લેઝર ઓફ લોર્ડ, નોટ ફોર અસ. અને વી મસ્ટ હેવ ધોઝ કેલેન્ડર્સ. વી મસ્ટ, ઇવન હાર્ડ કોપી હોય તો ધેન વી કેન હેવ સોફ્ટ કોપી ઓલ્સો. વી કેન હેવ રિમાઇન્ડર ઓલ્સો. ભક્તો સાથેનો ટચ, મંદિરમાં ગયા છે તો એનું નોટિસ બોર્ડ વાંચી લીધું છે. રાઈટ? વી મસ્ટ નો. સરસ પ્રભુ, આપણું બેંગ્લોરનું પેલું ટેબલ કેલેન્ડર આવે છે. હા, બહુ સરસ આવે છે. હું તો એ પ્રત્યક્ષ સામે જ રાખું છું પ્રભુ. એટલે જોતા રહેવાનું, ત્યારે પણ કંઈક ફ્રી થયા આ મહિનામાં હવે શું છે, ભલે ખબર હોય ફરીથી. અને વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ માયાપુરમાંથી જ ઓલમોસ્ટ સિમિલર હોય છે. સો વી શુડ નો. ધેન one should not avoid bowing down before deity. આ તો ઘણી વાર તો ભક્તો, સોરી આઈ ડોન્ટ વોન્ટ ટુ ડુ ઓફેન્સ, અપરાધ નથી કરવો મારે, પણ એટલું બધું એંગ્રોસ હોય ને, કોઈ જાણે આખી દુનિયાની નેતાગીરી બદલી નાખવાની હોય એમ, એટલી બધી ડિટેલમાં વાતો કરતો હોય. ભગવાન તો કંઈક બાજુમાં છે ને, હજી જઈને કરીએ છે દર્શન. અરે તમે જોયું ને ઇન્ડિયા પાકિસ્તાનની મેચમાં શું થઈ ગયું? અરે બાપરે. સો વી હેવ ટુ બી વેરી ક્લિયર. એ અપરાધ છે. મંદિરમાં ગયા ને બીજી કઈ આમ તેમ ફાફો માર્યા, બીજી કઈક આ મેનેજમેન્ટ કરી નાખું. મોટે ભાગે ઇસ્કોનમાં શું છે, મેનેજમેન્ટ ઇઝ ઓલ્સો વેરી હાઈ એન્ડ પીપલ ગોઝ વેરી ડીપ ઇન ટુ મેનેજમેન્ટ. વી મસ્ટ ફર્સ્ટ બો ડાઉન. તમે સવારના જુઓ તો બધા ડિવોટી કેટલી વાર પગે લાગતા હોય છે. જેવા ભગવાન ખુલે એવા દર્શન પગે લાગે, અને પછી આરતી પૂરી થાય પગે લાગે, જય બોલાવે એટલે પગે લાગે, અને પાછા ભગવાનને તૈયાર કરવા માટે બંધ કરે, પાછા પગે લાગે. જે બહારના વ્યક્તિને લાગે આ બધા ગાંડા થઈ ગયા છે કે આ શું આખો દિવસ ચટ્ટા પાઠ થઈ જાય છે. પણ ધીસ ઇઝ ઓફેન્સ. ના કરો તો ગુનો છે. બોલો. One should not enter the temple to worship the Lord without having washed one's hands and feet after eating. દરેક ઇસ્કોનના મંદિરની બહાર તમે જુઓ તો ચકલીને નળ હોય જ છે, અને બાજુમાં એક હાથ પગ ધોવાની વ્યવસ્થા હોય જ છે. બરાબર? હવે આપણે ગમે ત્યાંથી ગમે તેવા આયા હોઈએ અને પછી સીધા જતા રહીએ, દેટ્સ નોટ પ્રોપર. સ્વચ્છતા હોવી જોઈએ. આનાથી ઇવન ફિઝિકલ બી બેનિફિટ છે કે વી આર નોટ સ્પ્રેડિંગ એનીથિંગ, નેધર વી આર ટેકિંગ એની અધર ઇન્ફેક્શન્સ. રાઈટ? વેરી ઇમ્પોર્ટન્ટ. વન શુડ નોટ એન્ટર. કારણ કે તમને કંઈ સેવા મળે. રાઈટ?
સેવા મળે ને આપણા હાથ સ્વચ્છ ના હોય તો તમે જોજો પૂજારી દિવસમાં 500 વાર હાથ ધો. તમને એમ લાગે પેલી આચમણી હોય ને એમાંથી ગંગાજળ લઈને આરતીમાં 10 વસ્તુ ઓફર કરવાની હોય તો એવરી ટાઈમ યુ સી ચામર ઓફર કરવાની તો ચામર ઉપર ગંગાજળ નાખે, પછી પાછું પોતે ગંગાજળ લેશે, પછી પાછું મોરપંખ ઉપર ગંગાજળ, પાછું ચામર ને મોરપંખ અંદર મૂકવાનો હોય ત્યારે પણ એની ઉપર ગંગાજળનું ટીપું મૂકે. તમને એમ થાય કે આ લોકો શું કરી રહ્યા છે? એકચ્યુઅલી દે આર પ્રેક્ટિસિંગ ધ પ્યુરિફિકેશન પ્રોસેસ. વી ડોન્ટ નો. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ. આપણે જે કંઈ પણ દાખલા તરીકે ફૂલ ધરાવતા હોઈએ, આપણે ભગવાનને આરતી કરીએ, આરતી ઉપર પણ તમે જુઓ તો પાણી મૂકતા હોય. ધીસ ઇઝ અ પ્રોસેસ. એ ના કરો તો ગુનો બને છે. ડરવાનું નથી પણ અપરાધ છે એકચ્યુઅલી. આપણે જેટલું જાણીએ એટલું સારું છે ને. આપણે પણ કરશું, આપણે સારી રીતે કરશું, આપણા ફેમિલી વાળા આપણને જોઈને જે શીખતા હશે સારી રીતે કરશે. સો વેરી ઇમ્પોર્ટન્ટ કે હાથ પગ ધોયા વગર અંદર એન્ટર થવું નહીં. વન શુડ નોટ એન્ટર ધ ટેમ્પલ ઇન અ કોન્ટામિનેટેડ સ્ટેજ. કોન્ટામિનેટેડ એટલે એવી પરિસ્થિતિ, એક તો ઘરમાં કોઈ અંગત વ્યક્તિનું મૃત્યુ થયું હોય હે ને, સો વી શુડ નોટ, કારણ કે શોક હોય, મનમાં પણ શોક હોય ને અધરવાઇઝ મૃતદેહ છે એ પણ એક ફોર્મ છે કોન્ટામિનેશન. એટલા માટે અધરવાઇઝ મૃતદેહ જે છે એ વિષ્ણુનું સ્વરૂપ છે, પણ શારીરિક બાહ્ય શુદ્ધિ માટે એક પરિસ્થિતિ હોય તો ઘરમાં જેને કહેવાય મંદિરમાં પ્રવેશ થવો ના જોઈએ. ઇફ ધ ફેમિલી ઇઝ બ્રાહ્મણ, ત્યારે કોન્ટામિનેશન પીરિયડ ઇઝ 12 days. કોઈનું મૃત્યુ પામ્યું હોય તો બ્રાહ્મણ પરિવારમાં 12 દિવસ સુધી, ક્ષત્રિય અને વૈશ્યમાં 15 દિવસ સુધી અને શુદ્રમાં 30 દિવસ સુધી. આ પ્રભુપાદ ત્યારની વ્યવસ્થાની વાત કરે છે. એટલીસ્ટ વી શુડ ઓબ્ઝર્વ ધેટ. અને જપ તો કરી જ શકાય છે, એટલે જપમાં કઈ વાંધો નથી. વન શુડ નોટ બો ડાઉન ઓન વન હેન્ડ. આજકાલ તો બહુ જ લોકો આમાં કઈ પણ હોય તો આમ એક હાથ મૂકીને મોબાઈલ હોય પ્રભુજી, એટલે એક હાથમાં મોબાઈલ હોય. એ ભગવાન. અને પછી ઘણા લોકો નમતાય નથી પ્રભુ, ખાલી આ નમતાય નથી, માથું પણ હાથ નાખે, ખાલી આમાં. એ ભગવાન. અને પછી ઘણા પેલા આપણા આમામ કરશે, ખબર નહીં કેમ કરશે. આપણને બહુ જ ઇટ ઇઝ ઓફેન્સ. અપમાન લાગે છે. ઇટ્સ ઓફેન્સ. પ્રોપર દંડવત પ્રણામ પ્રભુજી, માતાજી છે, પંચાંગ પ્રણામ શું ઓફર. અને એક હાથથી પ્રણામ કરવા એને તો અપરાધ ગણેલો છે. 7મો એક લઈ લઈએ, મે બી we are at what 6:51. We can take few more, no problem. One should not circumambulate in front of Sri Krishna. The process is that one should begin circumambulation from deity's right hand. है ને, એટલે કૃષ્ણજીની જમણી બાજુથી શરૂઆત કરવાની અને ફરીને આવવાનું, અને એટલીસ્ટ 3 times ડેલી. બરાબર. એટલે ઘણા લોકો શું કરતા હોય છે કે પ્રદક્ષિણા એટલે શું, તો કે કૃષ્ણજી સામે છે અને ત્યાં જ ઉભા ગોળ ગોળ ફરી જવાનું. બરાબર. અમે જોયું છે, ઘણા સિનિયર લોકો પણ આવું કરતા હોય છે. એટલે પ્રભુજી પેલું ગણપતિજીએ કર્યું હતું ને એવું બહુ ફોલો કરવાની કોશિશ કરે છે. શેને ગણપતિજી એ નહોતું કર્યું કે એમને દર્શન કર્યા હોય એટલે એવી એવું કરે કે આવું જ છે. એને અપરાધ લખેલો છે રૂપ ગોસ્વામી મહારાજે. આપણે આપણું બેગ શું કામ બતાવવું જોઈએ? ઇનફેક્ટ તમે પ્રદક્ષિણા કરતા હો ને તો તમે સિનિયર જે ખરેખર નોલેજેબલ લોકો પ્રદક્ષિણા કરતા તમે જોશો, ભગવાનની સામે આવીને ધ્યાન દે ટેક અ રાઉન્ડ. બરાબર. પોતે ત્યાં આગળ ફરી જાય પ્રભુપાદની સામે. લાઈક તુલસી પ્રદક્ષિણા કરતા હોય તો પ્રભુપાદની સામે આવે એટલે ધ્યાન દે ટેક અ ટર્ન. બરાબર. પ્રભુપાદની સામે એ પોતાનું બેક નહીં બતાવે, એટલે આમ ફરતા હોય પ્રભુપાદની સામે, પછી દર્શન કરીને પછી પાછા આમ સીધા થઈ જાય. એટલે દે ડોન્ટ વોન્ટ ટુ શો ધેર બેક, રાઈટ? એવી રીતે તો જગ્યાએ પોતાની જગ્યાએ ગોળ ગોળ ફરી જવું એ યોગ્ય, એ ખોટું છે. ઇનફેક્ટ યોગ્ય નથી એવું નહીં કહેવાય, એ ખોટું છે એવું જ કહેવાય. પગ ફેલાવીને બેઠેલા છે એ ભગવાન. જોકે ઇસ્કોનમાં હજી એ રીતે ઘણું સારું છે કે લોકો આ બધું તો બહુ જ અવેર છે. એમ આપણને બીજી બધી જગ્યા કરતા તો બહુ જ લાગે. ક્યાંય તમે બીજા મંદિરોમાં તમે જુઓ તો લોકો લેફ્ટ એન્ડ રાઈટ આમ કોઈ કિંમત જ નહીં, એમ એવી રીતે ભગવાનની સાથે વ્યવહાર કરે. એટલે ઇવન બીજા દેવી દેવતાઓના મંદિરોમાં પણ પગ ફેલાઈને બેસવાની ચોક્કસ જેને કહેવાય કે એને ગુનો ગણેલો છે. હે ને, વન શુડ નોટ સીટ બિફોર ડીટી હોલ્ડિંગ એન્કલ્સ, એલ્બોઝ ઓર નીઝ વિથ વન હેન્ડ. પોતાના પગથી ઘૂંટણ પકડેલા છે, પોતાના પગથી એડીઓ પકડેલી છે, ના ચાલે પોતાના હાથથી. ઇટ ઇઝ ઓફેન્સ. શુડ નોટ લાઈ ડાઉન બિફોર ડીટી ઓફ કૃષ્ણ. આ પણ મોટી વાત છે. ભગવાન બેઠા છે અને આપણે ઊંઘી ગયા છીએ. આઈ પર્સનલી સો રિસન્ટલી વી ડોન્ટ વોન્ટ ટુ ડુ ઓફેન્સ, પણ બીજા એક દેવતાનું મોટું મંદિર હતું, એટલે આપણે ક્યાંક ગયા હોય અને કોઈ આપણને લઈ જાય, વી ડોન્ટ સે નો ના. ને આપણે તમે ત્યાં આગળ જાઓ ને તમે જુઓ તો બપોરનો સમય, ગરમી જબરજસ્ત, તડકો, અને કારણ કે ગર્ભગૃહમાં એસી હતું તો પૂજારી ત્યાં ગર્ભગૃહમાં જ સુઈ ગયેલા.
અમે આવ્યા, અમે ઘંટ વગાડ્યો અને સમજો કે આપણે પ્રણામ કરીએ, પૂજારી ફર્સ્ટ ક્લાસ સૂતેલા છે, તમને દેખાય આમ આગળ જ. એટલે ધીસ ઇઝ અ બિગ ઓફેન્સ. તમે દેવી દેવતાને પણ ના કરી શકો, ભગવાનને કેવી રીતે કરી શકો આટલો મોટો અપરાધ? દેન વન શુડ નોટ એક્સેપ્ટ પ્રસાદ બિફોર ડેટી. ભગવાનની સામે ખાવું ના જોઈએ, આપણે હમણાં જ ચર્ચા કરી. વન શુડ નેવર સ્પીક અ લાય બિફોર ધ ડેટી. આજકાલ તો લોકો બિંદાસ ફોન ઉપર કંઈ પણ જૂઠું બોલતા હોય ભગવાન સામે. ઇટ શુડ નોટ. અને ભગવાનની સામે ખોટું બોલવું જ ના જોઈએ. દેન બહુ મોટેથી નહીં બોલવાનું. ઘણી વાર લોકો બે ભક્ત પણ વાત કરતા હોય, અરે આમનું આમ ના હોય, આટલી ખબર નથી પડતી, એટલું મોટેથી બોલે કે જાણે આખા પરિસરમાં પોતે જ મોટી વ્યક્તિ છે. ઇટ શુડ નોટ ના. વી શુડ ટોક વિથ વેરી માઇન્ડલી. ઇનફેક્ટ એવું કહેવાય, ઠપકો આપવો હોય તો અંગતમાં આપો, અને વખાણ કરવા હોય તો બધાની વચ્ચે કરવા જોઈએ. પણ ઘણી વાર મેં જોયું છે, મેં વેરી સિનિયર પીપલ, કારણ કે મેઇન ગેપ ક્યાં હોય છે કે સ્ટડી જ ના હોય, શાસ્ત્રો સાંભળવાનું કે વાંચવાનો પ્રસંગ જ ના કર્યો હોય. ઇનફેક્ટ આપણા ખાસ કરીને આપણી સાઈડ તો વાંચવાનું ચલણ તો બહુ જ ઓછું છે, સાંભળવાનું તો હવે એનાથી પણ ઓછું થતું જાય છે. અને બાકી પીપલ ઇન અધર સ્ટેટ લાઈક કેરાલા એન્ડ અધર પીપલ, દે આર વેરી સ્ટુડિયસ, દે હિયર વેરી એટેન્ટિવલી, દે રીડ ડિટેલ. અને વન શુડ નોટ ટોક વિથ અધર્સ બિફોર ડેટી. બોલો આ કેટલું મોટું છે. વાત પણ નહીં કરવી જોઈએ બીજી. આપણે તો 70 જાતની વાતો કરીએ. નો. લોકોને તો એવું હોય કે મંદિરમાં જાય તો શું તો કે વાતચીત કરવા માટે જઈએ છે. અરે ભાઈ, વાતચીત કરવા માટે નથી જતા, ભગવાનનું નામ લેવા માટે, સેવા કરવા માટે જઈએ છીએ. વાત પણ ના કરવી જોઈએ, રોવું ના જોઈએ ડેટી સામે. કંઈ પણ દુઃખ યાદ કરીને તમે શોક લઈને ભગવાન પાસે જવું ના જોઈએ. ઝઘડો પણ ના કરવો જોઈએ ભગવાન સામે. બીજાને ધમકાવવું ના જોઈએ ભગવાન સામે. હા બોલો, આપણે તો એમ કે આને બતાવી કહી જ દેવું જોઈએ, તરત નહીં કહું તો પાછું એ સુધરશે નહીં. ના, ભગવાન સામે નહીં. ટેક અ ટાઈમ. વન શુડ નોટ બી ચેરિટેબલ ટુ બેગર્સ બિફોર ડેટી. બોલો, ભીખ પણ ના આપવી જોઈએ. આપણે તો બધા મોટા ભાગના મંદિરોની બહાર તુરંત જ પેલા ભિખારીઓ બેઠા હોય, ભગવાનની સામે નહીં. એને પણ અપરાધ કીધો છે. આપણને આશ્ચર્ય થાય. યસ, નોટ બિફોર. તમે ભગવાનની સામે શું મોટપણ બતાવવા જાઓ છો? મારી પાસે છે ને આપવાનો, હું આપી રહ્યો છું. આપવા વાળો તો એ છે. એટલે આપણી મોટાઈ થાય ને. વન શુડ નોટ સ્પીક વેરી હાર્શલી ટુ અધર્સ. બહુ જ સખત રીતે બીજાને ના બોલવું જોઈએ ડેટી સામે. વન શુડ નોટ વેર અ ફર બ્લેન્કેટ. ફર બ્લેન્કેટ ના પહેરવું જોઈએ. બીજાની સરાહના પણ નહીં કરવાની. હા, ભગવાનની મૂર્તિની સામે. ઇનફેક્ટ તમને ખ્યાલ હોય તો તમે કોઈ તમારા ગુરુ મહારાજ કે કોઈ સિનિયર ડિવોટીને તમે સામે મળીને વાંચા કલ્પતરુ પ્રણામ કરતા હો, તુરંત હાથ પકડી લે, પગ પકડી, ના હમણાં અહીંયા નહીં, ભગવાનની સામે નહીં, અને બહાર તુરંત તમને કહે. કારણ કે એને ખબર છે કે ધીસ ઇઝ એન ઓફેન્સ. સૌથી મોટી વ્યક્તિ બેઠી છે તો વચ્ચેના વ્યક્તિ કદી પ્રણામ સ્વીકારે નહીં. સો વી શુડ નોટ. બીજી કોઈ વ્યક્તિ હોય તેની પ્રશંસા પણ ભગવાનની સામે નહીં કરવાની. લોકો નામથી બોલાવે છે, અરે કેમ આના જેવું કામ કરે છે, ગધડા જેવું કામ કરે છે, ગમે ત્યારે કંઈક બોલે ને, ભગવાનની સામે નહીં. વી શુડ નોટ. વન શુડ નોટ પાસ એર. વી શુડ નોટ. એટલે આ બધું બહુ જરૂરી છે. વન શુડ નોટ ફેલ ટુ વર્શિપ ધ ડ્યુટી એકોર્ડિંગ ટુ વન્સ મીન્સ. જો આપણે આપણી શક્તિ પ્રમાણે વિગ્રહ સેવા ના કરતા હોઈએ ને તો એ અપરાધ છે. ભગવાને જે શક્તિ આપી છે તે પ્રમાણે કરવું જ જોઈએ. અને કઈ શક્તિ ના હોય તો પત્રમ પુષ્પમ ફલમ તોયમ, અને એ તો કરવું જ જોઈએ. સો વિથ ધેટ વીલ એન્ડ ઇટ ટુડે. 23 24 થી ચાલુ કરીશું. ઓકે, વન શુડ નોટ ફેલ વર્શિપ. ઓકે, 24 વી ડીડ. સોરી, લેટ મી ટેક 25, એટલે ઇટ ઇઝ મેમોરેબલ. કંઈ ખાવું ના જોઈએ પહેલા ભગવાનને ધરાયા વગર. આપણે પેલો દાખલો છે ને, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ નાના હતા ને એમના ઘેર કેરીનો ટોપલો આવે છે, કારણ કે ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ જે છે એ જજ, તો બેસ્ટમાં બેસ્ટ કેરી જે હોય આખા દેશની એમને ત્યાં આવતી, અને આખા ઘરમાં સુગંધ ટોપલા. અને નાનું બાળક હતા એ તો સાવ 2-3 વર્ષના, અને ટોપલામાંથી કેરી ઉઠાઈને ખાઈ લીધી. ને સાંજે ભક્તિ વિનોદ ઠાકુર મહારાજ આવે છે કે આ ટોપલો કોને ખોલ્યો હતો? તો કે અમને ખોલ્યો હતો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી. તો કે ભગવાનને તો ધરાઈ નથી. અને ત્યાં જે નિર્ણય લઈ રહ્યા છે, આખી જિંદગી હું કેરી નહીં ખાઉં, અને ફૂલ લાઈફ હી ડઝન્ટ ટેક મેંગો. સો લાઈક ધેટ કોઈ પણ વસ્તુ ઘરમાં તો ખાસ સ્ટ્રીક. યુ શુડ નોટ એલાઉ એનીથિંગ which is not offered. Hare Krishna. Let us stop it today. Yes, Vilas Vispute Prabhu. Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી. તમે હમણાં જે એક પોઈન્ટ કે મંદિરે નહીં જવાય સૂતક ની અંદર, એટલે 1 મહિના સુધી, કે આપણે
અર્ચ વિગ્રહ એટલે ઘરના ટેમ્પલ ની અંદર પૂજા નહીં કરવાની પ્રભુ. કેન યુ પ્લીઝ ક્લેરિફાય? બંને પ્રભુ. મંદિરમાં પણ ન જવું જોઈએ, એ બહુ જ ક્લિયરલી મેન્શન કર્યું હતું. તો ઘરમાં ઇટ ઇઝ ફોર 1 month. ના, એમાં અલગ અલગ હતું કે બ્રાહ્મણ હોય તો 12 days. હા, એટલે હા, એ 12 દિવસ, 15 દિવસ અને 1 મહિનો એ રીતે હતું ને. યસ એ રીતે એમને કીધું છે. આપણે અત્યારે તો જાતિ માટે જઈએ છીએ. એકચ્યુઅલી ઇટ ઇઝ બેઝડ ઓન ગુણ અને કર્મ, અને ગુણ અને કર્મ પ્રમાણે છે. યસ, ઓકે, નોટ ટુ કોમ્પ્લેક્સ ઇટ ફર્ધર. યસ, જિગ્નેશ કોશિયા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આમાં એવું છે કે વિગ્રહની આગળ કોઈના વખાણ સ્તુતિ ના કરો. મારો પ્રશ્ન એવો હતો કે અલ્ટર ખુલ્લું હોય અને આપણા શિક્ષા ગુરુ કે ગુરુ મહારાજ આવે તો જનરલી એવું મેં સાંભળ્યું છે કે ઇવન મંગલારતી કરતા હોય તો પણ જો ગુરુ મહારાજ આવે ને તો બધી સેવાઓ સાઈડમાં મૂકીને પેલા મહારાજને પ્રણામ કરવા જોઈએ. જે ભગવાનને ગમે છે એને તમે વધારે પૂછી લો કે ખરેખર આવું કરવું જોઈએ કે આપણે તો મંગલા આરતી નથી કરતા, પણ આપણે કંઈક બીજી સેવાઓ ઓફર કરતા હોય અને ગુરુ મહારાજ અથવા આપણા શિક્ષા ગુરુ આવે તો આપણે પેલા એ કરવું જોઈએ દંડ પ્રણામ, કે પછી વિગ્રહની સામે ના કરવા જોઈએ? હા, વિગ્રહની એક્ઝેક્ટ સામે નહીં કરવું જોઈએ. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ પોતે પણ, મારો પોતાનો એક્સપિરિયન્સ છે કે એ પોતે પણ ના જ પાડે. જેવું તમે કરવા જાઓ તો કે અહીંયા નહીં, મે બી થોડાક સાઈડમાં જઈને વી કેન ઓફર, રાઈટ? એટલે એવી તક જોવી જોઈએ કે હવે અહીંયાથી આમ ક્યારે જાય અને ધેન આઈ કેન ઓફર માય ઓબિસન્સીસ, રાઈટ? એ રીતે જોવી જોઈએ. નોટ એક્ઝેક્ટલી ઇન ફ્રન્ટ તો ના જ કરવું જોઈએ. સાઈડ વાઇઝ બાજુમાં જઈને કે જ્યાં આગળ એક્ઝેક્ટ સામે ના હોય ત્યારે ત્યાં લોકો કરતા હોય છે. મે બી બહાર આવીને પરિસર જે હોય, મુખ્ય પરિસર નાનું હોય છે, રાઈટ? અને પછી થોડુંક એક્સટેન્શન હોય છે. એક્સટેન્શનમાં જનરલી લોકો કરતા હોય છે. બાકી મોટે ભાગે તો એ લોકો જ સામેથી ના પાડી દે છે. જેવા તમે ત્યાં નમવા જાઓ તો તુરંત ખભો પકડી લે કે નહીં, અહીંયા નહીં. સો પણ એટલીસ્ટ આપણે ધ્યાન રાખીને કરવું તો જોઈએ જ. નહીં તો એક બીજો ઇન્સિડન્સ છે જ્યાં આગળ પ્રભુપાદે જ આઈ થિંક આવો જ ઇન્સિડન્સ હતો અને કોઈ ડિવોટી કરતું હતું ને કે નહીં, ઇફ યોર ગુરુ મહારાજ કમ્સ યુ શુડ પે ઓબેસન્સ. એવું નહીં કે હું આ કરતો રહ્યો ને ઇગ્નોર કરી દીધા. યુ શુડ નોટ ઇગ્નોર ઓલ્સો, રાઈટ? એકચ્યુઅલી ગાયત્રી કરતા હતા પ્રભુપાદના ડિસાઇપલ છે, ગાયત્રી કરતા હતા. એટલે ગાયત્રીમાં તો વચ્ચે ડિસ્ટર્બન્સ ના થવું જોઈએ. પ્રભુપાદ કહે છે ગાયત્રી આપવા વાળો જ હું છું ને તમે કેમ એટલી મારા પ્રત્યે રિસ્પેક્ટ ના હોય. ગાયત્રી પણ સાઈડમાં મૂકી અને તમારે મહારાજને પ્રણામ કરવો છે. હાર્ડ હાર્ટેડ નથી જવાનું ને, રાઈટ? હું આ કરું છું જેના થકી છે એ તો નહીં જ ભૂલવું જોઈએ. સો ડિવોટી માટે આ કેવી પેલી સુડી વચ્ચે સોપારી જેવી સ્થિતિ છે, યુ નો. એક તો શાસ્ત્રોનું પણ પાલન થવું જોઈએ અને મારી જે ઔપચારિકતા છે એ પણ મારે નિભાવવી જોઈએ. સો બંને વચ્ચેનો રસ્તો કાઢવો પડે. એટલે વી હેવ ટુ બી વેરી કેરફુલ કે આપણે અપરાધ ના કરીએ, ના ડિવોટીનો અપરાધ કરીએ, ના ડીટીનો અપરાધ કરીએ. એટલે પ્રભુજી ટાઈમ કઈ ટાઈપનો છે જોવું પડે વધારે ને. ટાઈમ વેરી ઇમ્પોર્ટન્ટ. પણ મોટે ભાગે ભગવાન સાચવી લે છે ભક્તને અને ભક્તો પણ સાચવી લે છે બીજા ભક્તોને. સો બહુ પ્રોબ્લેમ નથી થતો. somehow we are able to manage. Okay, so today we are late actually. We'll stop. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વૈષ્ણવવૃંદ કી જય, પ્રભુપાદ કી જય. Nectar of Devotion. જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે.